587 पत्रांक 587 मुंबई चैत्रवद 12 रवि 1951 आ पत्र कोना पर छे नाम नथी। केवल ज्ञान थी पण लागे छे के सौभाग्य भाई ऊपर हे केम के पेलो अनुसंधान छे एटले केवल ज्ञान थी पदार्थ केवा प्रकारे देखाय छे ये प्रश्नो उत्तर विशेष करी समागम समझवाती स्पष्ट समझी सकाय तेवो छे। केवल ज्ञान थी पदार्थ केवा प्रकारे देखाय छे सौभाग भाईए कृपालदेव ने पूछेलू कि केवल ज्ञान जारे प्रगटे त्यारे आ जगतना पदार्थो केवड़ी ने केवी रीते देखाय ते प्रश्नना जवाब में खुलासा रूपे कहे छे केवल ज्ञान थी प्रश्न छे केवल ज्ञान थी पदार्थ केवा प्रकारे देखाय छे ए प्रश्नो उत्तर विशेष करी समागम में समझवाथी स्पष्ट समझी शकाय तेवो छे। समागम में आनी चर्चा थाय जो विशेष समझाय तो पण संक्षेप में नीचे लख्यो छे तो पण संक्षेप में जणावुं छुं जेम दीवो ज्यां ज्यां होय छे त्यां त्यां प्रकाश पण होय छे। दृष्टांतथी वात समझावे छे दीवो जेम दीवो ज्यां ज्यां होय छे त्यां त्यां प्रकाश पण होय छे। ज्यां दीवो होय त्यां प्रकाश होय ज जेम दीवो ज्यां ज्यां होय छे त्यां प्रकाश पण होय छे तेम ज्ञान ज्यां ज्यां होय छे त्यां प्रकाश पण होय छे। ज्ञान आत्मानुं ज्ञान दर्शन ए मुख्य गुण छे आत्मा ज्ञानमय छे। आत्मा कोई काले जड़ थतो नथी आत्मा ज्यां होय ते जाणे ज भले अक्षरना अनंतवा भाग जेटलुं पण ज्ञान तेने होय ज ये कोई दिवस जड़ थाय नहीं। तेम ज्ञान ज्यां ज्यां होय छे त्यां प्रकाशपणे होय छे। दीवानो सहज स्वभाव जेम पदार्थ प्रकाशक होय छे तेम ज्ञाननो सहज स्वभाव पण पदार्थ प्रकाशक छे। दीवो होय तेना प्रकाशमां जे जे पदार्थो आवे ते देखाय ज दीवानो एवो सहज स्वभाव छे के पदार्थ जे एनी सामे होय तेने बतावे। दीवानो सहज स्वभाव ज जेम पदार्थ प्रकाशक होय छे तेम ज्ञाननो सहज स्वभाव पण पदार्थ प्रकाशक छे। तेम ज्ञान ज्यां ज्यां होय अर्थात आत्मा ज्यां ज्यां होय त्यां सहजपणे ए पदार्थना गुणोने जणावे छे। दीवो द्रव्य प्रकाशक छे अने ज्ञान द्रव्य भाव बंनेने प्रकाशक छे। अहीं दीवो पड्यो होय तो अहीं हॉलमां जे जे वस्तु होय तेने मात्र बतावे ये दीवो ए वस्तुना गुणधर्म शू छे ए नहीं कहे के भाई आ दीवामां पुस्तक आ देखाय छे एम पण आ पुस्तक कागळनी मळेली छे के आ रूप छे रस छे गंध छे स्पर्श छे ए कई आ दीवो कहे नहीं ये तो मात्र द्रव्य प्रकाशक छे। ज्यारे आत्मा द्रव्य ने भाव बने आत्मा ए वस्तु ने जणावे अने एना भाव गुणधर्म शू छे तेने पण जणावे केम के आत्मा छे ते स्व पर प्रकाशक छे। स्वने प्रकाशे पोताने पण प्रकाशे आत्माने ज्ञान दर्शन गुण छे ए पण जणावे अने जगतमां रहेली भौतिक पौद्गलिक वस्तुओना गुणधर्म शू छे तेने पण जणावे। दीवानो सहज स्वभाव जेम पदार्थ प्रकाशक छे अर्थात दीवो द्रव्य प्रकाशक छे अने ज्ञान आत्मानुं ज्ञान ते द्रव्य भाव बंने ने प्रकाशक छे। एटले पदार्थना गुणों एना पर्यायो एना अंतरना भावो ते पण जणावी शके छे। એટલે આત્માનું જ્ઞાન છે તે દ્રવ્ય ભાવ બંનેને પ્રકાશક છે। દીવાના પ્રગટવાથી તેના પ્રકાશની સીમામાં જે કોઈ પદાર્થ હોય છે તે સહેજે દેખાઈ રહે છે। દીવાના પ્રકાશમાં
પ્રકાશની સીમામાં જે જે પદાર્થ હોય તે સહેજે દેખાઈ રહે, એટલે કે દીવો ઘડામાં મૂકીએ તો એટલું જ પ્રકાશ છે, દીવાને આવા હોલમાં મૂકીએ તો હોલમાં પ્રકાશ આપે, અને એ દીવાને ચોગાનમાં મૂકીએ તો ઘણા લાંબે સુધી પણ એનો પ્રકાશ પડે છે, પણ એની સીમામાં જે વસ્તુ એ જ દેખાય હદમાં. દીવાના પ્રગટવાથી તેના પ્રકાશની સીમામાં જે કઈ પદાર્થ હોય છે તે સહેજે દેખાઈ રહે છે, તેમ જ્ઞાનના વિદ્યમાનપણાથી પદાર્થનું સહેજે દેખાવું થાય છે. તે આત્માનું જ્ઞાન છે, એ પણ સપર પ્રકાશક છે, માટે એનું જ્ઞાન જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી તેને બધું જણાય છે. જેમ કે અવધિ જ્ઞાનની સીમા જેટલી હોય તેટલું વિશેષ જણાય, જેટલી નિર્મળતા. જેમ કે આનંદ શ્રાવકને પહેલા દેવલોક સુધી દેખાતું હતું, નીચે પહેલી નરક સુધી પણ દેખાતું, એમ જેમ જેમ જ્ઞાન વિશેષ તારતમ્યતા વધતી જાય એની તેમ તેમ વિશેષ જણાય છે. દીવાના પ્રગટવાથી તેના પ્રકાશની સીમામાં જે કોઈ પદાર્થ હોય છે સહેજે દેખાય છે, તેમ જ્ઞાનના વિદ્યમાનપણાથી પદાર્થનું સહેજે દેખાવું થાય છે, જેમાં યથા તથ્ય અને સંપૂર્ણ પદાર્થનું સહેજે દેખાવું દેખાઈ રહેવું થાય છે, તેને કેવળ જ્ઞાન કહ્યું છે. સંપૂર્ણપણે યથા તથ્ય એટલે પદાર્થના જે ગુણો, જે પર્યાયો, અનંત દ્રવ્યો, એનું સંપૂર્ણપણે જ્યાં દેખાવું થાય છે તેનું નામ કેવળ જ્ઞાન છે. જો કે પરમાર્થી એમ કહ્યું છે કે કેવળ જ્ઞાન પણ અનુભવમાં તો માત્ર આત્માનુભવ કરતા છે, વ્યવહાર અને પરમાર્થ. પરમાર્થથી કેવળ જ્ઞાનની વ્યાખ્યા શું છે? તો કે કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન કહીએ, કેવળ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ, આ પરમાર્થની વ્યાખ્યા છે. વ્યવહારથી તો કેવળ જ્ઞાનને શું કહ્યું? લોકાલોક પ્રકાશક, કે આગલોક ને અલોક બધાને પ્રકાશે જણાવે તેનું નામ કેવળ જ્ઞાન. પણ નિશ્ચય ને ની પ્રધાનતાથી પરમાર્થી તો એમ છે કે આત્માનું અખંડ જ્ઞાન વર્તું એનું નામ કેવળ જ્ઞાન છે. જો કે પરમાર્થી એમ કહ્યું છે કે કેવળ જ્ઞાન પણ અનુભવમાં તો માત્ર આત્માનુભવ કરતા છે. કેવળ જ્ઞાન પ્રત્યે એ તો પોતાના સ્વસ્વભાવમાં સંપૂર્ણપણે લીન હોય છે, જ્યારે વ્યવહારને થી લોકાલોક પ્રકાશક છે. એ પણ કેવી રીતે લોકાલોક પ્રકાશ છે તે જણાવે છે. આરસો, દીવો, સૂર્ય અને ચક્ષુ જેમ પદાર્થ પ્રકાશક છે, તેમ જ્ઞાન પણ પદાર્થ પ્રકાશક છે. દીવો આરિસો, આરિસાનું પ્રદિષ્ટાંત આપ્યું, આરિસો હોય એમાં એના ઉપર કંઈ તેલ કે ચૂનાનું પોતું ન હોય, સ્વચ્છ આરિસો હોય તો સામે રહેલા પદાર્થો એમાં ઝલકે છે. આરિસો, દીવો, દીવો અહીંયા જળાળતો હોય તો એમાં જે દેખાય તે પણ પ્રકાશ છે, અને સૂર્ય એટલે સૂર્ય ઉદય થવાથી બધું સ્પષ્ટ દેખાય, જ્યારે અંધકારમાં નહીં દેખાય. એટલે જ્યાં સૂર્ય પ્રકાશમાન હોય તો તેના હદમાં આવેલા પદાર્થો પણ પ્રકાશે છે. અને ચક્ષુ, આંખો છે તો દેખાય છે, આંધળો થઈ ગયેલો હોય તો કંઈ નહીં દેખાય. તેમ આરિસો, દીવો, સૂર્ય અને ચક્ષુ એ પદાર્થને પ્રકાશે, તેમ જ્ઞાન પણ પદાર્થ પ્રકાશક છે. જ્ઞાન તો સ્વપર પ્રકાશક છે, તેમજ દ્રવ્ય અને ભાવ બંનેના પ્રકાશક છે. આ પ્રમાણે આ દીવાના દ્રષ્ટાંતે સૂર્યના, ચક્ષુના કે આરિસાનું દ્રષ્ટાંત આપી અને કૃપાલદેવ કહ્યું કે આત્મા એ જ્ઞાન સ્વરૂપ છે, એટલે સ્વાભાવિક રીતે આ જ્ઞાન જેમ જેમ નિર્મળ થતું જાય તેમ તેમ જગતમાં રહેલા બધા પદાર્થો સહજ રીતે એમાં ઝલકે છે. એમાં જોવાનો એમને કંઈ ભાવ નથી, કેવડીને એવી ઈચ્છા નથી કે હું જગતના પદાર્થોને જોઉં, એવો ભાવ હોય તો કેવળ જ્ઞાન જ નહીં રહે, હોય જ નહીં, કેવળ જ્ઞાન થાય જ નહીં. ઈચ્છા માત્ર લોભ છે,
અને લોભ કષાય જ્યાં સુધી છે ત્યાં સુધી કેવળનાનંદ પ્રત્યેની. એ કેવડી થયા પછી એને કોઈ પણ પદાર્થને જોવાની ઈચ્છા જ થતી નથી. આપ છતાં આપોઆપ જગતમાં રહેલા સર્વ પદાર્થો એવા જ્ઞાનમાં જણાય છે, ઈચ્છા નથી સેજે જણાય છે. આરિસ્તાને કે ઈચ્છા નથી, એ તો જડ છે, છતો પદાર્થ એવો એનો ગુણધર્મ છે કે આપોઆપ એમાં પ્રકાશ પડે, એમાં બધા પદાર્થો જણાય. તેમ આત્માનો એવો સહસ્વભાવ જ છે કે નિર્મળ થવે આખા લોકના આખું લોક એમાં ઝળકે છે. લોકાકાશ જ નહીં, અનંત એવો લોકાકાશ પણ એમાં અનંત રૂપે જણાય છે. એનું વિવેચન છે, વિવેચનમાં જણાવે છે પૂજ્યશ્રી કહે, ઉપર જે દર્પણ વગેરે દ્રષ્ટાંત આપ્યા તેનો વિચાર કેમ કરવો તે વિશે કૃપાલદેવ એક દ્રષ્ટાંત આપી સમજાવે છે કે જ્ઞાનનો સ્વભાવ સફર પ્રકાશક છે. જ્યાં આત્મા છે ત્યાં જ્ઞાન છે, જ્યાં આત્મા છે ત્યાં જ્ઞાન છે, અને જ્ઞાન જ્યાં હોય ત્યાં સ્વપર પ્રકાશક રહે છે. ગમે ત્યાં જ્ઞાન હોય ત્યાં સ્વપર પ્રકાશક છે. પ્રથમ પદ આત્મા છે, જેમ ઘટ પટ આદિ પદાર્થો છે તેમ આત્મા પણ છે. જગતમાં રહેલા બધા દ્રવ્યો એ જળ પૂદગલના બનેલા છે, તે આપ રૂપી હોવાથી આપણને દેખાય, તેમ એ પદાર્થો છે તેમ આત્મા પણ એક દ્રવ્ય છે, એક પદાર્થ છે. અમુક ગુણ હોવાને લીધે જેમ ઘટ એટલે ઘડો, પટ એટલે કપડા આદિ હોવાનું પ્રમાણ છે, તેમ સ્વપર પ્રકાશ કેવી ચેતન સત્તાનો પ્રત્યક્ષ ગુણ જેને વિશે છે એવો આત્મા હોવાનું પ્રમાણ છે. તો એવો આત્મા પણ દેખાય છે, કેમ કે સ્વપર પ્રકાશક ને ચેતન્ય ઘન પિંડ એવો જે અરૂપી એવો આત્મા તે પણ એક પદાર્થ છે. ઘડો કે કપડા આદિ પદાર્થ એવી રીતે આત્મા પણ એક પદાર્થ છે, પણ તે પદાર્થ અરૂપી હોવાથી આ ચર્મ ચક્ષુથી દેખાતો નથી, ચામડાદી આગથી દેખાય નહીં, તેથી એ પદાર્થ છે જ નહીં એમ કહી શકાય નહીં. આમ તો આ ગરમી એટલી પડે કે ઠંડી હોય દેખાય છે થોડી, આંખે નથી દેખાતી છતાં માનીએ છે, કેમ કે એને સ્પર્શથી માનીએ છીએ. તેમ આત્માને વિચારે કરીને પકડી શકાય છે, જાણી શકાય છે. સ્વપર પ્રકાશકતા એ ચેતનનો પ્રત્યક્ષ ગુણ છે એમ કહ્યું છે. જ્ઞાન પોતા સંબંધી પણ જાણે અને પરને પણ જાણે, એ જ્ઞાન ગુણ જીવને પ્રત્યક્ષ છે. પદાર્થને જાણે તો જ્ઞાન કહેવાય, અને ન જાણે તો જ્ઞાન શાનું. દીવાથી પદાર્થો દેખાય છે અને આત્માથી દ્રવ્ય ભાવ બંને દેખાય છે, જણાય છે. જ્ઞાનથી તો અંતરની પણ બધી વસ્તુઓ જણાય છે, કેમ કે એ ભાવને પણ પ્રકાશે, અંતરના ભાવોને પણ પ્રકાશી શકે છે. જે જ્ઞાનમાં બધા પદાર્થો સંપૂર્ણપણે જણાય તે જ્ઞાનને કેવળ જ્ઞાન કહ્યું છે. કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન કહીએ, કેવળ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ, દેહ છતાં મુક્તિ, જીવન મુક્ત દશા. કેવડી પણ આપણી જેમ સહયોગી કેવડી, મન વચન કાયાને આયોગ સહિત હોય ત્યાં સુધી તો આપણી જેમ જ હોય, છતાં પણ એ ત્રણેય લોકોને જુએ છે, જાણે છે, કેમ કે અંતરથી એનો મોહ ગયો, આત્મા સંપૂર્ણ નિર્મળ થયો, એટલે આપણી જેમ દેખાતા છતાં એ સર્વ લોકાલોકોને જાણી શકે છે. કેવડીઓ જે અહીંયા હોય કે તીર્થંકરો હોય દેહધારી, ત્યારે તો બધું લોકાલોકને જુએ છે. અહીંયાથી દેહ આયુષ્યકર્મ પૂરું થયે પછી સિદ્ધ ચલાવો બિરાજે ત્યારે સિદ્ધ થઈ જાય છે, ત્યાં પણ જે આત્માનો અનંત જ્ઞાન ગુણ છે તો નિર્મળ થયેલો જ છે. નાનાવણીનો સંપૂર્ણ નાશ થાય એટલે ત્યાંથી પણ એ બધું જાણી શકે, જોઈ શકે છે. કેવળ નિજ સ્વભાવનો અખંડ વર્તે જ્ઞાન કહીએ, કેવળ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ. પરમાર્થથી તો પોતે પોતાને અનુભવે છે, પણ આત્માની એવી નિર્મળતા છે કે બીજા પદાર્થો પણ એમાં ઝલકે છે. પરમાર્થથી પોતાના સ્વસ્વભાવનો જ ભોગતા છે, કરતા છે, પોતાને જ અનુભવે છે, કેમ કે નિસ્વનું અખંડ જ્ઞાન વર્તે છે, તેને જ પરમાર્થી કેવળ જ્ઞાન કહ્યું.
જ્યારે વ્યવહારથી તો આત્માની નિર્મળતા આવી હોવાથી આખું વિશ્વમાં ઝલકે તેથી અને આત્માને લોકાલોક પ્રકાશક કહે છે. આ પ્રમાણે આ પત્રનું વિવેચન પૂરું થયું. પત્રાંક 588 મુંબઈ ચૈત્રવદ 12 રવિ 1951 ઓમ. આ પત્ર પ્રભુશ્રીજી ઉપર છે. મુનિશ્રી લલ્લુજી શ્રી જીન વિતરાગે દ્રવ્ય ભાવ સંયોગથી ફરી ફરી છૂટવાની ભલામણ કહી છે અને તે સંયોગનો વિશ્વાસ પરમ જ્ઞાનીને પણ કર્તવ્ય નથી એવો અખંડ માર્ગ કયો છે તે શ્રી જીન વિતરાગના ચરણકમલ પ્રત્યે અત્યંત ભક્તિથી નમસ્કાર. શ્રી જીન વિતરાગે પહેલા ઓમ ઉપર લખ્યું, પંચ પરમેષ્ઠીનું સંક્ષિપ્ત સ્વરૂપ. ઓમમાં પાંચે પરમેષ્ઠી આવી ગયા. ઓમ પછી શ્રી જીન વિતરાગે ભગવાન તીર્થંકરોએ દ્રવ્ય ભાવ સંયોગથી ફરી ફરી છૂટવાની ભલામણ કહી છે. પત્રાંક 586 પણ આ જ વાત આવેલી. હા, કે દ્રવ્ય અને ભાવ સંયોગથી ફરી ફરી છૂટવાની ભલામણ કહી છે. દ્રવ્ય એટલે બાહ્ય પદાર્થો, ઘર, કુટુંબ આદિ પ્રત્યેનો રાગ, એને ત્યાગવો, મોહ મમતા ત્યાગવી, અહંભાવ મમતભાવ ત્યાગવો, પર પદાર્થમાં રહેલો તે દ્રવ્યથી અને ભાવથી એટલે અંદરમાં રહેલી આસક્તિ પર પદાર્થો પ્રત્યેની તેને પણ ત્યાગવી. શ્રી જીન વિતરાગે દ્રવ્ય ભાવ સંયોગથી દ્રવ્ય ઘર કુટુંબ આદિનો જે સંયોગ થયો છે એ પણ ઋણાનુબંધે એક પ્રકારનો સંયોગ છે, એનો વિયોગ નિશ્ચિત છે. એટલે એ સંયોગથી ફરી ફરી છૂટવું, એનો મોહ મૂકી દેવો, કેમ કે પદાર્થો જતા રહેવાને છે, કાં પોતે જતો રહેવાનો. અને ભાવ સંયોગ કર્મનો, ભાવ કર્મ જે રાગદ્વેષ છે એ પણ સંયોગ છે, એ પણ આત્માનો સ્વભાવ નથી. કે ભાઈ રાગદ્વેષ એ તો આત્માની સાથે છે, તે એ તો રહેવાના જ, એ જઈને શકે એવું નથી. કેમ કે સ્વભાવ હોય તો નહીં જાય, પણ સ્વભાવ નથી. એ જીવ અને કર્મ બેના સંયોગથી ઉત્પન્ન થયેલા ભાવો છે. શ્રી જીન વિતરાગે દ્રવ્ય ભાવ સંયોગથી ફરી ફરી છૂટવાની ભલામણ કહી છે. શા માટે છૂટવાનો બોધ કરે છે? કેમ કે આ જીવ અનાદિકાલથી જ્યાં જ્યાં જન્મે છે તે રૂપ પોતાને માને છે, અને જે સંયોગો પોતાને મળી આવે કુટુંબાદિ ધનાદિના તેમાં મારાપણ કરે છે, રાગદ્વેષ કરે છે, મોહ કરે છે, અને નવા કર્મ બાંધીને ફરી ચાર ગતિમાં રઝળ્યા કરે છે. માટે ફરી ફરી વારંવાર જ્ઞાની પુરુષોએ કહ્યું છે કે મોહને મૂકી દો. મોહના કારણે એવા બાહ્ય સંસર્ગથી પણ નિવૃત્ત થાઓ અને એમાં રહેલી મોહ મમતા આસક્તિને પણ તોડી નાખો, કેમ કે અહીંયાથી જવું છે, નહીં તો એ આસક્તિ તમને પરભ્રમમાં ફરી રજાવશે. જ્યાં જ્યાં પૌદ્ગલિક ભાવોમાં આપણે મોહ મમતા થશે એટલે આવતા ભાવમાં પણ એ જ એને જોઈશ, એના વગર નહીં ચાલે, એટલે ફરી રાગદ્વેષ થશે. એટલે દ્રવ્યને ભાવ સંયોગથી છૂટવાની વારંવાર જ્ઞાની પુરુષોની ભલામણ છે. એટલે જ્ઞાનીઓ સર્વથા દીક્ષા લેવાનું જ કહે છે, સંપૂર્ણ સર્વસંગ પરિત્યાગનો જ ઉપદેશ છે મુખ્ય. પણ આ કાળમાં જ્ઞાની પુરુષોની હાજરી નહીં હોવાથી એ ચારિત્ર લઈને જવું ક્યાં, કોની નિશ્રામાં રહેવું, શું કરવું, એટલા માટે આ કાળમાં એ ચારિત્ર દશા અત્યંત દુષ્કર છે પાળવી, ઉપર જ્ઞાનીને હોવાથી. અને જ્ઞાન પછીની એ દશા છે, પહેલા ચોથું ગુણસ્થાનક આવે પછી પાંચમા કે છઠ્ઠાની વાત છે, હજુ સમ્યક દર્શનને ઠેકાણા નથી તો એ દીક્ષા શું ધારણ કરે, આત્મજ્ઞાન થયું નથી તો ત્યાં જઈને શું કરવાનું, કોનું ધ્યાન કરે, આત્મા જાણ્યો જ નથી
ત્યાંજીને પણ સંસાર ભાવો જ મોટે ભાગે પોસાય છે. તેથી કહ્યું કે એથી જે ઉતરતી ભૂમિકાઓ સર્વસંગ પરિત્યાગ નહીં કરી શકો તો ગ્રસ્ત રહીને પણ ઉત્તમ જે દ્વાદશ વ્રત વગેરે ભગવંતે કહ્યું એ પાળો, અને એથી પણ ઉત્કર્ષ થઈ શકાય તો બ્રહ્મચર્ય દીક્ષામાં રહો કે જેથી આરંભ પરિગ્રતની ખટપટ નહીં, ઝંઝટ નહીં, અને માત્ર આત્મારાધન કરી શકાય. એટલે બ્રહ્મચારજી કેવા 12-15 બ્રહ્મચારીઓ અહીંયા હતા, તે પણ અહીંયા દીક્ષા લેવા જ આવેલા, એમને કંઈ સંસાર જોઈતો નહોતો. એટલે પ્રભુશ્રી એકવાર બધાને કહ્યું, પ્રભુ જેને દીક્ષા લેવી હોય તે હાથ ઊંચા કરે. બધા હાથ ઊંચા કર્યા. પછી પ્રભુશ્રી શું કહે કે પ્રભુ અહીંયા રહીને ભક્તિ કરો એ તમારા માટે દીક્ષા જ છે, એ તો ક્યાં જશો. આજે દીક્ષાના કપડાં પહેરાવી દઈએ, દીક્ષિત કરી દઈએ તો તમારે આ મહિના પછી તો આશ્રમ છોડવું પડે, ત્યાં રહીને શકો. એક સ્થાનમાં મુનિ મહિનાથી કે 4 મહિના ચોમાસાના એથી વધુ ક્યાં રહીને શકે, એને સ્થાન છોડવું જ પડે તો આવો સત્સંગ છોડીને જાય ક્યાં. એટલે બધાને કહ્યું તમે અહીંયા રહીને ભક્તિ કરો, તમારે માટે આ દીક્ષા જ છે. બ્રહ્મચારીજીને પણ એ જ કહ્યું, બ્રહ્મચર્ય દીક્ષા આપી. જો કે એમની ચર્યા દિનચર્યા જોઈએ તો મુનિચર્યા જ હતી, અને એથી પણ વિશેષ હતું. મુનિઓ પાસે જે પરિગ્રહ હોય એ પણ એમની પાસે તો નહોતો. કપડાં સિવાય એ તો કોઈ દિવસ ગાદલા પર બેસે નહીં, સૂવે નહીં. અહીંયા આવીને બેસે તો અહીંયા ચટાઈ જુદી પાથરીને બેસતા, સૂવે ત્યારે ચટાઈ પર. એવી જેની દિનચર્યા હતી, છતાં પણ પ્રભુશ્રીએ દીક્ષા નહીં આપી. તો આજે પ્રભુશ્રી પછી પણ 18 વર્ષ આશ્રમમાં રહી શક્યા અને હજારો જીવોને કૃપાલયના માર્ગમાં વાળ્યા. તો આ શાસનનો ઉદ્ધાર થયો. એમ એ દશા આજે શક્ય નથી, પણ સત્સંગમાં રહીને બ્રહ્મચર્ય પાળી અને અદ્ભુત રીતે આત્મસાધના કરી શકે છે. એટલે કૃપાલદેવે કહ્યું કે યુવા વયનો સર્વસંગ પરિત્યાગ તે પરમપદને આપે છે. યોગ્યતા માટે બ્રહ્મચર્ય મોટું સાધન છે અને અસત્સંગ એ મોટું વિઘ્ન છે. અસત્સંગ એ મોટું વિઘ્ન છે. એમ શ્રી જીન વિતરાગે દ્રવ્ય ભાવ સંયોગથી ફરી ફરી છૂટવાની ભલામણ કહી છે. શીઘ્રપણે આ સંસારને ત્યાગી દો, કેમ કે સબે સંગા મહાસભા સર્વસંગ મહાશ્રવરૂપ છે. ક્યાંય મોહ કરવા જેવું નથી. અનાદિકાલથી આ રાગદેશથી જ રજળ્યો છે, માટે એવા નિમિત્તોથી દૂર રહેવાનું જ કહે છે. તો સંસાર શીઘ્રપણે સરળતાથી તરી શકાય છે, અને એના માટે જ આ સત્સંગ ધામ સ્થાપ્યું કે જ્યાં આત્માર્થી જીવો તપોભૂમિ એને કહ્યું છે. ખરેખર તો આ આરાધકો માટે છે, મોક્ષક માટે નથી. હા, શ્રીજીને વિતરાગે દ્રવ્યભાવ સંયોગથી ફરી ફરી છૂટવાની ભલામણ કહી છે, અને તે સંયોગનો વિશ્વાસ પરમ જ્ઞાનીને પણ કર્તવ્ય નથી. એવા સંયોગો કુટુંબના કે ધંધા વગેરેના જ્ઞાનીને કરવા પડે તો એમને પણ વિશ્વાસ રાખવો નહીં. જો જાગૃતિ નહીં રાખે તો ત્યાંથી પણ આત્મા પતિત થઈ જાય. અને તે સંયોગનો વિશ્વાસ પરમ જ્ઞાનીને પણ કર્તવ્ય નથી, એવો અખંડ માર્ગ કહ્યો છે. તે શ્રી જિનવિતરાગના ચરણકમલ પ્રત્યે અત્યંત ભક્તિથી નમસ્કાર. એવો ભગવાને સર્વસંગથી રહી થવાનો માર્ગ બોધ્યો છે, તે ભગવંતના ચરણકમલ પ્રત્યે અત્યંત ભક્તિથી અમારો નમસ્કાર હો. સર્વ દુઃખથી છૂટવાનો શ્રેષ્ઠ ઉપાય સર્વસંગ પરિત્યાગ છે, ચારિત્ર દશા છે, પણ એવો જોગ નથી. માટેથી ઉતરતી ભૂમિકામાં રહેવાયું છે. બાકી ભગવંત તીર્થંકરો તો પહેલાં આનો જ ઉપદેશ આપે છે કે બધું જ મૂકી જ દો. પહેલાં દરેક વખતે ઉપદેશ આપે ત્યારે મુનિધર્મનો જ બોધ આપે, પછી ગ્રસ્ત ધર્મનો બોધ આપે છે. હવે આગળ કૃપાલ કહે છે, આત્મા સ્વરૂપનો નિશ્ચય થવામાં જીવની અનાદિથી ભૂલ થતી આવી છે. આત્મા સ્વરૂપનો નિશ્ચય થવામાં જીવની અનાદિથી ભૂલ થતી આવી છે. અનાદિકાલથી હું કોણ છું
એનું જ ભાન જીવને થયું નથી. પોતે પોતાની જાતને ઓળખી શક્યો જ નથી. જગતને જાણે, કેટલાય બધા બીજું બધું જાણે, પણ પોતાને જ જાણતો નથી. આત્મા સ્વરૂપનો નિશ્ચય થવામાં જીવની અનાદિકાળથી ભૂલ થતી આવી છે. સમસ્ત શ્રુત જ્ઞાન સ્વરૂપ એવા દ્વાદસાંગમાં સૌથી પ્રથમ ઉપદેશ યોગ્ય એવું આચારાંગ સૂત્ર છે. તેના પ્રથમ શ્રુતસ્કંદમાં પ્રથમ અધ્યયનના પ્રથમ ઉદ્દેશામાં પ્રથમ વાક્ય જે શ્રીજીને ઉપદેશ કર્યો છે તે સર્વંગના સર્વશ્રુત જ્ઞાનના સાર સ્વરૂપ છે, મોક્ષના બીજભૂત છે, સમ્યક્ત્વ સ્વરૂપ છે. તે વાક્ય પ્રત્યે ઉપયોગ સ્થિર થવાથી જીવને નિશ્ચય આવશે કે જ્ઞાની પુરુષના સમાગમની ઉપાસના વિના જીવ સ્વચ્છંદે નિશ્ચય કરે તે છૂટવાનો માર્ગ નથી. અહીંયા કૃપાલ દેવે એમ કહ્યું કે અનાદિકાલથી પોતાના સ્વરૂપને ઓળખવામાં ભૂલ થતી આવી છે, અને આ વાત સમસ્ત શ્રુત જ્ઞાન સ્વરૂપ, સમસ્ત શ્રુત જ્ઞાન જેમાં ભરેલું છે એવા દ્વાદસાંગમાં, આખી દ્વાદસાંગી જેનો 12મો અંગ દ્રષ્ટિવાદ વિચ્છેદ છે, એ દ્વાદસાંગમાં સૌથી પ્રથમ ઉપદેશ યોગ્ય દ્વાદસાંગીનું પહેલું સૂત્ર કહ્યું, આચારાંગ સૂત્ર, પહેલું અંગ જે આચારાંગ છે તેના પ્રથમ શ્રુતસ્કંદમાં, અને તેમાંય પાછા પહેલા અધ્યયનમાં, અને તેમાંય પાછા પહેલા ઉદ્દેશામાં, તેમાંય પાછા પ્રથમ વાક્ય જે શ્રીજીને ઉપદેશ કર્યો છે, ભગવંતોએ કહ્યું છે તે સર્વંગના સર્વશ્રુત જ્ઞાનના સાર સ્વરૂપ છે. આચારાંગમાં પહેલા શ્રુતસંગના પહેલા અધ્યયનના પહેલા ઉદ્દેશ્યમાં પ્રથમ વાક્ય ભગવાને જે ઉપદેશ કર્યો છે તે સર્વંગના સર્વશ્રુત જ્ઞાનના સાર સ્વરૂપ છે, મોક્ષના બીજભૂત છે, સમ્યક્ત સ્વરૂપ છે, કે જેને જાણીએ, જે પ્રાપ્ત કરીએ, જીવને સમ્યક દર્શનની પ્રાપ્તિ થઈ જાય એવો બોધ ભગવંતે આચારાંગમાં સૌથી પહેલો કહ્યો છે. તે વાક્ય પ્રત્યે ઉપયોગ સ્થિર થવાથી જીવને નિશ્ચય આપશે કે જ્ઞાની પુરુષના સમાગમની ઉપાસના કર્યા વિના જીવ સ્વચ્છંદે નિશ્ચય કરે આત્મા સંબંધી તે છૂટવાનો માર્ગ નથી. એ આચારાંગમાં પહેલું વાક્ય શું હતું તે અહીંયા આચારાંગ સૂત્રમાં જણાવે છે. આચારાંગ સૂત્રનો પહેલો ઉદ્દેશ, તેની પહેલી ગાથા, એનો અર્થ એમ છે કે આ જગતમાં કેટલાક જીવો એવા હોય છે કે જેમને હું પૂર્વ દિશાથી, દક્ષિણ દિશાથી, પશ્ચિમ દિશાથી, ઉત્તર દિશાથી, ઊંચી દિશાથી, નીચી દિશાથી, કે બીજી વિદિશાઓથી, કે અનુદિશાઓમાંથી ક્યાંથી આવે એવું પણ ભાન હોતું નથી. આ સંસારમાં અનંતાનંદ જીવો છે, તેમાંથી મોટે ભાગે તો ઘણા જીવોને એનું ભાન જ હોતું નથી, હું ક્યાંથી આવ્યો ને ક્યાં જઈશ એવો વિકલ્પ જ નથી. એવા અજ્ઞાની મિથ્યાત્વી જીવો હોય છે તેની વાત કરી. પછી કહે છે કેટલાક અધિકારી જીવો હોય, યોગ્ય હોય, પણ ક્વચિત આ પ્રશ્ન એમને ઉદ્ભવે છે ખરો કે હું આત્મા છું કે નહીં, માનો પુનર્જન્મ હશે કે નહીં, એવો વિચાર ઉદ્ભવે છે કોઈક આત્માઓને, યોગ્ય અધિકારી જીવોને. વળી કેટલાક અધિકારી જીવોને ક્વચિત આ પ્રશ્ન ઉદ્ભવે છે ખરો, પરંતુ મારો આત્મા પુનર્જન્મ પામનારો છે કે નહીં, હું પ્રથમ કોણ હતો, આ મનુષ્ય દેહ પહેલાં હું કોણ હતો, અને અહીંથી મૃત્યુ પામ્યા બાદ પરભવમાં જન્માંતરમાં હું કોણ થઈશ, ક્યાં જઈશ, તેનું તેને યથાર્થ જ્ઞાન હોતું નથી. જીવો યોગ્યતાવાળા હોય અને એને એવો વિકલ્પ પણ ઉઠે કે હું આત્મા છું, પુનર્જન્મ હશે કે નહીં, પણ એને એવું કોઈ માર્ગદર્શન આપવાવાળું મળતું નથી, એટલે એ પણ વિશેષ કંઈ મેળવી શકતો નથી. પછી ત્રીજો પ્રકાર, સ્વરૂપ જ્ઞાનની પ્રાપ્તિને સુખને માટે આવા આત્મા સંબંધીના જ્ઞાનની પરમ આવશ્યકતા છે. તે જ્ઞાન વિના બધો પ્રયત્ન પુરુષાર્થ પંગુ જેવો છે.
આત્મજ્ઞાન મેળવવાના લક્ષ્ય, હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું ખરું, એ જાણવાનો જો પ્રયત્ન કરે તો જાણ્યા પછીની ક્રિયા સમ્યક છે. પ્રથમ જ્ઞાનને પછી ક્રિયા શ્રી સિદ્ધાંતે ભાક્યું તેમ યા કહ્યું કે જ્ઞાન વિનાનો બધો એનો પુરુષાર્થ પંગુ જેવો છે, પણ એ જ્ઞાન સાથી પ્રાપ્ત થાય તેના પ્રત્યુત્તરમાં ભગવાન કહે છે, ભગવાન મહાવીર સ્વામી કહે છે કે ત્રણ પ્રકારે આ જીવને આત્મા સંબંધીનો બોધ થાય છે. પહેલો તો જાતિ સ્મરણ જ્ઞાનથી, પૂર્વના એવા આરાધનથી અથવા મતિ જ્ઞાનની નિર્મળતા થવાથી એને જાતિ સ્મરણ જ્ઞાન થઈ જાય, પૂર્વભવનું જ્ઞાન જણાય અને તેથી પોતે કોણ હતો, આત્મા હતો, તે નિત્ય હતો, તેથી આવ્યો એનું જ્ઞાન થાય છે. બીજો પ્રકાર નાની તીર્થંકર કે કેવડી પુરુષોના કહેવાથી પણ એ જાણી શકે કે હું પૂર્વમાં હતો અને અહીંયા હવે આવ્યો છું. ત્રીજો પ્રકાર ઉપદેશક એવા જ્ઞાની પુરુષોના જ્ઞાન થકી પણ એને થઈ શકે કે હું પૂર્વ દિશાથી, દક્ષિણ દિશાથી, ઉત્તર દિશાથી, ઉર્વ દિશાથી, નીચેથી કે વિદિશાથી, કઈ દિશાથી આવ્યો છું એ પણ જાણી શકાય છે. જેમ કે એક બે પુરુષો જંગલમાં એક જ્ઞાની પુરુષ પાસે આવ્યા ફરતા ફરતા, ત્યારે જ્ઞાની પુરુષે કહ્યું કે તમે ક્યાંથી આવ્યા, ત્યારે એણે કહ્યું કે અમે ફલાણા શહેરમાંથી. તો કે એ મારે નથી પૂછવું, તમે કયા ભાવમાંથી આવ્યા. તો કે એ તો અમને ખબર નથી. તો કે તમે પૂર્વમાં બે જણા શિયાળ હતા અને ત્યાં તમારું જે કલેવર છે ત્યાં પડ્યું છે, જઈને જુઓ. એ જઈને ત્યાં જઈને જોયું તો કે આ સત્ય છે. તેથી એને ભાન થયું કે હો, ખરેખર આ જીવની આવી સ્થિતિ છે. શિયાળો તો આ બહુ મનુષ્ય થયો, કાલે ફરીથી હું કૂતરો બની શકું, કીડી મકોડી બની શકું. તે હે ભગવાન, તમે કઈ છૂટવાનો ઉપાય કહો કે આ બધા જન્મ જરા મરણથી કેમ મુક્ત થઈ શકું, એમ એ દ્વારા પણ એ જાણી શકે છે. પછી કહે છે આચારાંગ સૂત્રમાં, કેટલાકને એવું પણ જ્ઞાન થાય છે કે મારો આત્મા પુનર્જન્મને પામનારો છે, કે જે આત્મા ફલાણી દિશાથી ફલાણી દિશાથી આવ્યો છે, કિંવા તે સર્વ દિશાઓ કે સર્વ અનુદિશાથી આવ્યો છે, તે પોતે હું જ છું. કેટલાકને પૂર્વ આરાધનાથી એમ થાય કે ખરેખર હું જ છું, અનેક ભાવમાં રજણું છું અને આ રીતે આ દિશાથી આવ્યો કે ફલાણી દિશાથી આવ્યો એમ પણ તે જાણી શકે છે. આ પ્રમાણે જેને જ્ઞાન છે તે આત્મવાદી, લોકવાદી, કર્મવાદી કે ક્રિયાવાદી એમ જાણવું. જેને પોતાના આત્મા સંબંધીનું જ્ઞાન છે તે આત્મવાદી, અને લોકવાદી કોણ? તો કે સંસારના કાર્યકારણનું સ્પષ્ટ ભાન જેને છે તે લોકવાદી, કે આ પ્રમાણના કાર્યો કરીએ તો એ સંસાર વધે અને આ પ્રમાણે કરીએ તો આત્માર્થ થાય. એ સંસારના કાર્યો કરવાથી એનું ફળ દુઃખરૂપ આવે છે એ જે જાણે તે લોકવાદી. અને કર્મવાદી કોણ? આત્મા પોતે કરતા છે અને તેના ફળનો પોતે જ ભોગતા છે એમ ચોક્કસ કર્મ જ્ઞાનને જાણે તે કર્મવાદી. અને ક્રિયાવાદી કોણ? તો કે કર્મ સંબંધથી છૂટી જવાની ક્રિયાઓનું જ્ઞાન થવું તે કર્મવાદી, કે અનાદિથી હું રાગદ્વેષના કારણે કર્મ બાંધું એને કેવી રીતે છોડી શકાય એ જાણે તે કર્મવાદી કહેવાય. આમ આત્મવાદ, લોકવાદ, કર્મવાદ કે ક્રિયાવાદ, આ ચારેય વાદોના એકીકરણથી જ સાચો આત્મવાદ સમજાય. કર્મના ફળ શું, કર્મના કારણ શું અને સંસાર કેથી વધે, મુક્તિ સાથી થા, એ બધાને જાણનારો જ ખરેખર આત્મવાદી સમજાય કહેવાય. બાકી કેવળ આત્મવાદી છે તે આત્મવાદી નથી, પણ એકાંતવાદી છે, નિશ્ચયભાષી એકાંતવાદી છે. માત્ર આત્માની વાતો કરે તેથી એનું કલ્યાણ થાય નહીં. એકાંતવાદમાં પ્રત્યક્ષ આત્મપતન કદાચ ન દેખાય, પરંતુ આત્મવિકાસ તો એમાં નથી જ. આ પ્રમાણે કૃપાલ લખ્યું કે આચારાંગ સૂત્રમાં જે આ પહેલામાં પહેલી વાત કરી છે કે આ જીવ ક્યાંથી આવ્યો,
क्या जैसे एनो विचार प्रथम उद्भवो जोइए, ये मुख्य बात है। एले पत्रांक 588 में कृपालदेवे कहूं, आत्मा स्वरूप नो निश्चय थवा मो जीवनी अनाज थी भूल थती आवी छे, समस्त श्रुतज्ञान स्वरूप एवा द्वाद सांगमा सौथी प्रथम उपदेश योग्य एवं आचारांग सूत्र छे, तेना प्रथम श्रुतस्कंदमा प्रथम अध्ययना प्रथम उद्देशामा प्रथम वाक्य से जे श्री जीने उपदेश कर्यो छे, ते सर्वंगना सर्वश्रुतज्ञानना सार स्वरूप छे। એટલે અમૂલ્ય તત્વ વિચારમાં આ જ ભાવ કૃપાલદેવ મૂક્યો। અહીંયા કયો અમૂલ્ય સાર સ્વરૂપ છે એ વિચાર કે હું કોણ છું, ક્યાંથી થયો, એ કૃપાલદેવે બહુ પુણ્ય કેરાના પદમાં મૂકી દીધું છે કે હું કોણ છું, ક્યાંથી થયો, શું સ્વરૂપ છે મારું, ખરું સ્વરૂપ મારું શું છે। આ મળમૂત્રની ખાણ એવો આ શરીર એવું એ મારું સ્વરૂપ છે કે જ્ઞાન દર્શન સુખ વીર્ય મય અનંત સુખ સ્વરૂપ એ મારું સ્વરૂપ છે। એમ એ અહીંયા કહ્યું કે તે સર્વંગના અને સર્વશ્રુત જ્ઞાનના સાર સ્વરૂપ છે, કેમ કે પહેલાં હું આત્મા છું અને હું નિત્ય છું અને હું કર્મનો કરતા છું, ભોગતા છું, મોક્ષે મોક્ષનો ઉપાય છે એ વિચારણા જીવને દ્રઢ થાય તો જ આગળ વધે, અથવા પહેલાં હું આત્મા છું નિત્ય છું એટલો વિચાર થાય તો પછી હવે મારે કરવું શું, અહીંયા ક્યાંથી આવ્યો, તો કે જેવા કર્મ કર્યા તેવા ભોગવવા પડે છે, કરતા ભોગતા પદ તેનું આ ફળ છે, તો આ સંસાર દુઃખરૂપ છે, જન્મરા મૃત્યુ કે આદિ વ્યાધિ ઉપાધિ છૂટી શકાય છે, તો કે હા છૂટવાનું મોક્ષ છે, ઉપાય શું તેના, તો કે જ્ઞાન દર્શન સાહ્ય ચારિત્ર સંયમ ભક્તિ આદિ એના ઉપાય છે। એમ એ એક એક પ્રમાણે આગળ વધી શકે, પણ પહેલાં આત્માની શ્રદ્ધાને હોય એના નિત્યપણાની શ્રદ્ધાન હોય તો કાંઈ કામનું નથી। એટલે કૃપાલ કે આ શ્રુતજ્ઞા આચારાંગ સૂત્રમાંના પ્રથમ સ્કંદમાં પ્રથમ શ્રુતસ્કંદમાં પ્રથમ અધ્યયના પ્રથમ ઉદ્દેશામાં પ્રથમ વાક્ય શ્રીજીને ઉપદેશ કર્યો છે, સર્વંગના સર્વશ્રુતજ્ઞાનના સાર સ્વરૂપ છે, મોક્ષના બીજભૂત છે, સમ્યક સ્વરૂપ છે, તે વાક્ય પ્રત્યે ઉપયોગ સ્થિર થવાથી જીવને નિશ્ચય આવશે કે જ્ઞાની પુરુષના સમાગમની ઉપાસના વિના જીવ સ્વચ્છને નિર્ણય કરે તે છૂટવાનો માર્ગ નથી, પોતે કોણ છે એનું ભાન નથી, અને એ નિશ્ચય કરે કે હું મોક્ષ પદ પામી લઉં શું પામે, પહેલાં તો જ્ઞાની પુરુષનો સમાગમ કર, એની ઉપાસના કર, એના પ્રત્યે શ્રદ્ધા કર, એના વચનને વિચાર, તો તને કંઈ ભાન આવશે કે હું આત્મા છું કે શું છું, તો એનો નિર્ણય કરેલો સાચો નિર્ણય થશે। બાકી સ્વચ્છંદે કંઈ પણ નિર્ણય છૂટવાનો કરશે આ સંસારના દુઃખોથી કદી નહીં નીકળશે, કદી પાર નહીં આવે। એટલે કૃપાલદેવે કહ્યું છે તે વચન પર કે હું કોણ છું, ક્યાંથી થયો, એના પર વિચાર કરવાથી જીવને નિશ્ચય આવશે કે જ્ઞાની પુરુષના સમાગમ વિના, એટલે બિન સદગુરુ કોઈન ભેદ લહે, ઉપાસના વિના જીવ સ્વચ્છંદે નિશ્ચય કરે તે છૂટવાનો માર્ગ નથી। હવે છેલ્લા પેરેગ્રાફ મૂકે છે, સર્વજીવનું પરમાત્મા પણ છે એમાં સંશય નથી, તો દેવકણજી પોતાને પરમાત્મા સ્વરૂપ માને તો તે વાત અસત્ય નથી, પણ જ્યાં સુધી તે સ્વરૂપ યથાતથ્ય પ્રગટે નહીં ત્યાં સુધી મુમુક્ષુ જિજ્ઞાસુ રહેવું તે વધારે સારું છે, અને તે રસ્તે યથાર્થ પરમાત્મા સ્વરૂપ પ્રગટે છે। એમાં શું થયેલું, એ દેવકર્ણજીને આ વડવામાં અને સુરત કઠોળના સમાગમમાં જીવનકલામાં આ વાત કરી છે કે પ્રભુશ્રીજીએ કૃપાલને લખ્યું દેવકર્ણજી સંબંધી, શા માટે લખ્યું તે અહીંયા કહે છે, જીવનકલા 173 પેજ ઉપર આ વાત કરી છે કે દેવકર્ણજીને જૈન શાસ્ત્રોનો એટલો બધો અભિનિવેશ હતો કે તે શ્રી લલ્લુજીને વારંવાર કહેતા કે શ્રીમદ સૂત્રોથી બહાર શું બતાવવાના છે, અને સૂત્રો તો મેં વાંચ્યા છે, એ શાસ્ત્રોથી બહાર શ્રીમદજી શું કહેવાના, શાસ્ત્રો તો બધા મેં વાંચ્યા, હું જાણું છું, આ શાસ્ત્ર અભિનિવેશ મંદ કરવા શ્રીમદે તેમને યોગ વાસિષ્ઠ આદિ વેદાંતના શાસ્ત્રો વાંચવા આપ્યા હતા,
કે હવે વેદાંતના ગ્રંથો યોગવાસ્તી સાદી વાંચો. એમ દેવકર્ણજીને કૃપાદેવ ભલામણ કરી કે યોગવાસ્તી સાદી વેદાંતના શાસ્ત્રો વાંચવા આપ્યા હતા. સુરતમાં અમારું ચોમાસું સંમત 1950 હતું. તે વખતે શ્રી દેવકર્ણજી તે વેદાંતના ગ્રંથો વાંચતા હતા. સુરતમાં વેદાંતના જાણકાર ઘણા ભાઈઓ હતા. તેમના સમાગમમાં આવ્યા દેવકર્ણજી. એને વેદાંતના વિશેષ વાંચનથી દેવકર્ણજી પણ પોતાને પરમાત્મા માનવા લાગ્યા. અને લલ્લુજીને તે વાત એમણે કરી. તેમણે પ્રભુશ્રી શ્રીમદજી કૃપાલજીને નિવેદન કર્યું કે એકાંતવાદમાં ન તણાઈ જવા માટે દેવકર્ણજીને ફરીથી ઉત્તરાધીન સૂત્રો વાંચવા કહ્યું. અને એક પત્ર પ્રભુશ્રી ઉપર પણ લખ્યો કે તેમાં આ લખ્યું કે દેવકર્ણજી પોતાને પરમાત્મા માને એમાં કોઈ ખોટી વાત નથી. નિશ્ચય ને એ તો પરમાત્મા જ છે. આપણો આત્મા પણ પરમાત્મા જ છે. નિશ્ચય ને મૂળ સ્વરૂપે. એટલે કૃપાલદેવે કહ્યું સર્વજીવનું પરમાત્મા પણ છે એમાં સંશય નથી, એમાં કોઈ શંકા ને સ્થાન નથી. તો પછી શ્રી દેવકર્ણજી પોતાને પરમાત્ સ્વરૂપ માને તો તે વાત અસત્ય નથી, ખોટી નથી. પણ જ્યાં સુધી તે સ્વરૂપ યથાતથ્ય પ્રગટે નહીં, જ્યાં સુધી આત્માનું યથાર્થ પ્રગટે નહીં, ત્યાં સુધી મુમુક્ષુ કે જિજ્ઞાસુ રહેવો તે વધારે સારું છે. હા, પ્રકાશ થવું જોઈએ. હજુ તો સ્વભાવમાં છે, પણ એ તો આવરી જ છે, આવરણમાં છે. તિરોભાવે છે, આવિર્ભાવે થયું નથી, કર્મનું આવરણ છે. એટલે વર્તમાનમાં તો હું તો દોષ અનંતનું ભાજન છું કે અનંત દોષ ભરેલા છે. પણ જ્યાં સુધી તે પરમાત્ સ્વરૂપ પ્રગટે નહીં, ત્યાં સુધી તો મુમુક્ષુ કે જિજ્ઞાસુ રહેવું વધારે સારું છે. અને તે રસ્તે યથાર્થ પરમાત સ્વરૂપ પ્રગટે છે એ સાચો માર્ગ છે. જે માર્ગ મૂકીને પ્રવર્તવાથી તે પદનું ભાન થતું નથી, એ માર્ગને મૂકીને પરમાર સ્વરૂપ પ્રાપ્ત કરવાનું કરે, કદી ભાન થતું નથી. માત્ર નિશ્ચય એની વાતો કરીએ, કેવળ ના નહીં થાય, થવો જોઈએ. એકવાર છગનભાઈ નાનજીભાઈના પ્રસંગમાં આવે છે, કોઈ મુમુક્ષુએ આવીને કૃપાલજીને કહ્યું કે આપ તો નિશ્ચયવાદી છો, નિશ્ચયની જ વાત કરનારા છો. ત્યારે કૃપાલદેવે છગનભાઈ પોતાના શિષ્ય છે એ કેવા તૈયાર કરેલા છે. એટલે છગનભાઈને કૃપાલદેવ કહે છે કે છગન એ શું કહે છે, આપણે આવા છીએ? ત્યારે છગનભાઈ શું કહે કે નિશ્ચય વાણી સાંભળી ના નય નિશ્ચય એકાંતથી આમાં નથી કહેલ, એકાંતે વ્યવહારની બંને સાથ રહેલ. કેવું નથી આપણે તો કે એનો ઉત્તર કૃપાલદેવને આપવો ન પડ્યો, છગનભાઈ જ આપી દીધો કે નય નિશ્ચય એકાંતથી આમાં નથી કહેલ, એકાંતે વ્યવહાર પણ નહીં બંને સાથ રહેલ. આપણે નિશ્ચય વ્યવહાર બંને સાથે જોઈએ. વળી કહ્યું કે નિશ્ચય વાણી સાંભળી સાધન તજવાન હોય, નિશ્ચય રાખી લક્ષમાં સાધન કરવા હોય. નિશ્ચય આત્મા શુદ્ધભૂત ચેતન ઘન છે, સજાત્મ સ્વરૂપ છે, એ તો આપણો નિશ્ચય ધર્મ છે. એ લક્ષમાં રાખીને એની શુદ્ધિ કરવી પડશે. નિશ્ચય તો રાખી લક્ષમાં સાધન કરવા હોય, એને શુદ્ધ કરવા માટે બધા સાધન સેવા પડશે. એમ કૃપાલદેવે પોતાના શિષ્ય પાસે જવાબ આપી દીધો. તો શિષ્ય એવા હોય તો ગુરુ કેવા હોય? તે સ્વરૂપ યથાર્થ પ્રગટેની એમ જે માર્ગ મૂકીને પ્રવર્તવાથી, એટલે માત્ર પરમાત્મા પોતાને માનવાથીનું ભાન થતું નથી. તથા શ્રી જિનવિતરાગ સર્વજ્ઞ પુરુષોની આશાધના કરવારૂપ પ્રવૃત્તિ થાય છે, બીજો મતભેદ કાંઈ નથી. વળી કૃપાલદેવે કહ્યું કે જે ગુણ આપણામાં ન હોય અને તે બતાવો તે વિતરાગ પુરુષોની આશાધના છે. આપણને પરમાત્મા સ્વરૂપ પ્રગટ્યું નથી અને આપણે કહીએ કે તમે પરમાત્મા નવી પરમાત્મા, એ વિતરાગ પુરુષોની આશાધના છે. કેમ કે આપણું વર્તન તો મલિન છે. બીજા અન્ય ધર્મીઓ હોય કે તમારા પરમાત્મા એવા જ હશે તમારા જેવા, એથી ભગવાનને કલંક લાગે. આપણે તો દોષી છીએ, રાગદ્વેષમાં પ્રવર્તનારા, અને હું પરમાત્મા, તમે પરમાત્મા, પણ પરમાત્મા આપણા જેવા હોય એમ અસાધના લાગે છે.
એના પર એક દ્રષ્ટાંત છે. ભોજરાજાના સમયનું. ભોજરાજાના રાજ્યમાં એક ધનપાલ નામનો કવિ હતો, પરમ જૈન ધર્મી, મૂળ વેદાંતી હતા, પણ પછી જૈન ધર્મના સિદ્ધાંતો વાંચવાથી પરમ જૈન ધર્મી બની ગયા. હવે એમણે એક એવો ગ્રંથ રચ્યો ભગવાન ઋષભદેવના સંબંધી, તે અદ્ભુત ગ્રંથ રચ્યો, અને એ ગ્રંથ ભોજરાજાને સંભળાવે છે. તે સાંભળતા ભોજરાજાને એટલો આનંદ આવ્યો, પોતે અદ્ભુત કવિ હતા, એમાં બધા જાતના રસો મૂક્યા, શાંત રસ, શૃંગાર રસ, વીર રસ, એવી અદ્ભુત રચના કરી. એટલે એ ભોજરાજા સાંભળતા એને થયું કે આનો આ જે રસ છે એ બહાર નહીં પડી જાય, એના માટે સોનાનો થાળ લાવીને એ ગ્રંથ નીચે મૂક્યો કે એને તો એમાં જ રહેવા દો, એનો કેટલો બધો એમાં રસ છે. આખો ગ્રંથ સાંભળ્યા પછી ભોજરાજા એ કવિ ધનપાલને કહ્યું કે ધનપાલ, આ ગ્રંથ એટલો બધો સુંદર છે, પણ એક કામ તો જો તું કરે તો આ ગ્રંથમાં સોનામાં સુગંધ આવી જાય અને હું તને 1 કરોડ સોના મોર આપું. તો શું કરું? તો કે જ્યાં તે આ ઋષભદેવ ભગવાનની વનિતા નગરી લખી ત્યાં અવંતી નગરી લખી દે, અને જ્યાં ભગવાન ઋષભદેવનું નામ છે ત્યાં મહાદેવનું નામ લખી દે, અને જ્યાં ભરત રાજાનું નામ છે ત્યાં મારું નામ લખી દે, તો આ સોનામાં સુગંધ આવી જાય અને તને 1 કરોડ સોના મોર આપું. ત્યારે ધનપાલ કવિ જે દ્રઢ ધર્મી છે એ શું કહે? અરે કે આ તમે કેવી તુલના કરી, ક્યાં મેરુ પર્વત ને ક્યાં સરસવનો દાણો, ક્યાં ગરુડ ને ક્યાં ગધેડો, ક્યાં કાગડો ને ક્યાં હંસ, આની તુલના જ વળી થાય? તેમ ક્યાં ભોજરાજા ને ક્યાં ભરત મહારાજા, ક્યાં ભગવાન ઋષભદેવ ને ક્યાં મહાદેવ, અને ક્યાં અવંતી ને ક્યાં આ વનિતા, આકાશ પાતાળ જેટલું અંતર છે. એણે એમ કહ્યું એટલે રાજા ક્રોધિત થઈ ગયો અને એને શું કર્યું, ક્રોધના આવેશમાં આવીને એ ગ્રંથ જ ફાડી નાખ્યો, આખું પુસ્તક બાળી જ નાખ્યું. એ શું કરી શકે, બાળી નાખ્યું. મનમાં ઘણો ચિંતિત થતો એ કવિ ધનપાલ ઘરે જાય છે કે મારી ઘણા કાળની ભક્તિ મહેનત બધી એણે પાણીમાં ગાળી દીધી. ઉદાસીન બેઠા છે, પુત્રી તિલક મંજરી છે, એ પૂછે છે કેમ પિતાજી આજે ઉદાસ છો? તો કે અરે મારો આવો ઋષભદેવ ભગવાનની ભક્તિ કરેલી એ ગ્રંથ આખો બાળી નાખ્યો. તો કે તમે ચિંતા કરો માં, એ આખો ગ્રંથ મને મુખપાટે છે. હા, આપ જ્યારે બોલેલા તે બધું મને મોડે થઈ ગયેલું, આપ લખી લો. એમ કરીને આખો ગ્રંથ લખાવી દીધો. પછી એ ગ્રંથનું નામ જ ધનપાલ કવિએ તિલક મંજરી એવું નામ આપ્યું. એમ અહીંયા કહેવાનો આશય શું છે કે પોતામાં ગુણો ન હોય, હવે ક્યાં ભગવાન ઋષભદેવ અને ક્યાં મહાદેવ, શિવલિંગ મહાદેવ, ક્યાં ભોજરાજા અને ક્યાં ભરત મહારાજા. આવી રીતે પોતાની યોગ્યતા ન હોય અને આવી રીતે તુલના કરવી એ ભગવંતની મહાન આસ્થાના છે, તો ખરો દ્રઢ ધર્મી એવો ધનપાલ એ કામ કેવી રીતે કરે? એટલે કૃપાલદેવ અહીંયા કહ્યું, વચનામૃત પત્રાંક 589, મુંબઈ, ચૈત્રવત 13 સંવત 1951, પ્રભુ શ્રીજી ઉપર આ પત્ર છે. તમારે વેદાંત ગ્રંથ વાંચવાનો કે તે પ્રસંગની વાતચીત શ્રવણ કરવાનો પ્રસંગ રહેતો હોય તો તે વાંચનથી તથા શ્રવણથી જીવમાં વૈરાગ્યને ઉપશમ વર્ધમાન થાય તેમ કરવું યોગ્ય છે. પ્રભુશ્રીજી સુરતમાં હતા તે વખતે વેદાંતીઓનો પ્રસંગ રહેતો હશે, એટલે કૃપાલય કહે છે કે વેદાંત ગ્રંથ વાંચવાનો કે તેઓ લોકોના પ્રસંગનો પ્રસંગ રહેતો હોય અને વાતચીત વગેરે થતી હોય તો તે વાંચનથી, વેદાંતના વાંચનથી કે શ્રવણથી
જીમાં વૈરાગ્યની ઉપશમ વર્ધમાન થાય તેમ કરવું. વૈરાગ્યની ઉપશમ એ જ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવાની ભૂમિકા છે. અને જે નિશ્ચય નય છે, નિશ્ચય નય આત્માનું જે સ્વરૂપ છે કે પ્રત્યેક દ્રવ્યનું, તે પણ યથાર્થ ક્યારે સમજાય? વૈરાગ ઉપશમ આવ્યે જ આત્મસિદ્ધિ છે. નિશ્ચય નય પ્રધાન ગ્રંથ છે કે 56 પત્ર છે કે સમયસાર વગેરે, એ બધાનો મર્મ ક્યારે સમજાય? કે જીવો વૈરાગ ઉપશમ બળવાન હોય તો. એટલે કે છે, વેદાંત ગ્રંથ વાંચો એનો ના નહીં, પણ વૈરાગ ઉપશમ વર્ધમાન થાય તેમ કરજો. અને એવા ગ્રંથો જ તેમાંથી વાંચવા યોગ્ય છે. તે વાંચનથી તે તથા શ્રવણથી જીવમાં વૈરાગ્યને ઉપશમ વર્ધમાન થાય તેમ કરવું યોગ્ય છે. તેમાં પ્રતિપાદન કરેલા સિદ્ધાંતનો નિશ્ચય જો થતો હોય તો કરવામાં બાદ નથી. એમાં જે સિદ્ધાંત પ્રરૂપ્યા છે વેદાંત ગ્રંથોમાં, તેનો જો નિશ્ચય થતો હોય તો કરવામાં બાદ નથી. તથાપિ તો પણ નાની પુરુષના સમાગમ ઉપાસનાથી સિદ્ધાંતનો નિશ્ચય કર્યા વિના આત્મવિરોધ થવા સંભવ છે. સિદ્ધાંત ને નો તમે નિર્ણય કરો યથાર્થો બાદ નથી, પણ ક્યારે કરવો? તો કે જ્ઞાની પુરુષનો સમાગમ થા, જ્ઞાની પુરુષના સમાગમ અને ઉપાસનાથી, એમની આજ્ઞા આરાધનથી, એમણે જે સિદ્ધાંતો કહ્યા જ્ઞાની પુરુષોએ, તે સિદ્ધાંતનો નિશ્ચય કર્યા વિના આત્મવિરોધ થવા સંભવ છે. તમે સ્વમતિ કલ્પનાએ કે અથવા વેદાંતના ગ્રંથોથી તત્વનો જો નિર્ણય કરશો સિદ્ધાંતનો, તો એમાં આત્મા સંબંધી વાતનો વિરોધ આવવા સંભવ છે. કેમ? તો કે વેદાંત તો શું માને છે? આત્માને એક જ આત્મા છે, એના આપણે બધા અંશ છીએ, એમ એમની માન્યતા છે. એગો મે બહુ શ્યામ, હું એકલો છું, બહુ થઈ ગયું, બહુ થઈ જાઉં એટલે ઘણા થઈ ગયા. એક સૂર્ય હોય જેની લાખો કિરણ હોય, તેમ કે છે એક જ આત્મા છે, આપણે એને બધા અંશ છીએ, એમ વેદાંતની માન્યતા છે. અને બીજું, આ જગતને વેદાંત ઈશ્વર કરતા માને છે. આ જગતનો કરતા કોણ? ઈશ્વર છે. એટલે આ બધા સિદ્ધાંતમાં ભેદ છે. વિતરાગ ભગવાન તીર્થંકરોના અને આ વેદાંતીઓના સિદ્ધાંતમાં ભેદ છે. માટે તમે એમનો એમ નિર્ણય કરવા કરતા મહાપુરુષોના જે સિદ્ધ થયેલા વચનો છે અનુભવથી, તેને બરોબર વિચારીને જ નિર્ણય કરજો. નહીં તો તેમાં આત્મ વિચારણામાં આત્મા સંબંધી વાતમાં વિરોધ આવશે. એટલે કૃપાલદેવે કહ્યું, તમે વૈરાગ ઉપશમ એમની સાથે ગ્રંથના વાંચો, વિચારો, એમાં કોઈ બાદ નથી. તેમાં પ્રતિપાદન કરેલા સિદ્ધાંતનો નિશ્ચય જો થતો હોય તો કરવામાં બાદ નથી. તથાપિ તો પણ નાની પુરુષના સમાગમ ઉપાસનાથી સિદ્ધાંતનો નિશ્ચય કર્યા વિના આત્મવિરોધ થવા સંભવ છે. વૈરાગ ઉપશમના બળવાન ગ્રંથો જૈનોમાં ઘણા વિશેષ છે. જેમ કે વૈરાગ વિલાસ છે, વૈરાગ્ય વિલાસ ના વૈરાગ શતક છે, કે આત્માનું શાસન છે, અધ્યાત્મ કલ્પદ્રુમ છે, કાર્તિકેયનો પ્રેક્ષા છે, કે શાંત સુધારક છે, એવા અનેક ગ્રંથો વૈરાગ ઉપશમને બળવાન રાખે, બાર ભાવનાઓ વગેરે એવા ઘણા છે, મોક્ષમાળા વગેરે. તો એ ગ્રંથો વૈરાગ ઉપશમ બળવાન કરવાને મદદરૂપ છે. પણ સિદ્ધાંત તો જે જીન વિતરાગે સર્વજ્ઞ ભગવંતે પ્રરૂપ્યો, તે સંપૂર્ણ સત્ય છે. ભગવાન તીર્થંકરો સર્વજ્ઞ હતા, કેવળી હતા. કેવળ જ્ઞાનથી જગતના સર્વ દ્રવ્યો એટલે પદાર્થો, તેના અનંતા ગુણો, અનંતા પર્યાયો, એ બધું જાણીને જે તત્વનો નિર્ણય
भगवान तीर्थंकरो करो वितरागो एवं जगत में कोई करो नहीं, एवं सूक्ष्म दर्शन ते भगवान वितरागो प्रवृपित करो माटे सिद्धांत नो निर्णय वितराग नो ज मानवो। एटले प्रभुषि कहे के वैष्णवनी भक्ति मुसलमाननी टेक अने सिद्धांतो वितराग नो जैन नो ए त्रणेयनी प्राप्ति थई जाय तो जीवनु काम थई जाय। आ प्रमाणे प्रभुषिने चेताव्या के भले वैराग उपशम माटे तमे वाँचो बाद नथी पण सिद्धांतो नानी पुरुषोए जे सिद्ध थयेली अनुभवथी वातो कही ते प्रमाणे ज निर्णय करवो। आटलो ज पत्र छे, आ बधाना विवेचन हवे नथी। पछी पत्रांक 590 मुंबई चैत्रवत 14/1951 धारसीभाई कुशलचंद संघवी उपर आ पत्र छे, जे कर्म ग्रंथना घणा अभ्यासी हता અને જજ હતા, ન્યાયાધીશ હતા મોરબીના, તેના તેમાં આ પત્રમાં કૃપાલે લખે છે ધારસીભાઈને કે ચારિત્ર શ્રી જીનના અભિપ્રાયમાં શું છે તે વિચારી સમવસ્થાન થવું, દશા સંબંધી એટલે ચારિત્ર દશા સંબંધી અનુપ્રેક્ષા કરવાથી જીવમાં સ્વસ્થતા ઉત્પન્ન થાય છે, તે વિચારે કરી ઉત્પન્ન થયેલી ચારિત્ર પરિણામ સ્વભાવરૂપ સ્વસ્થતા વિના જ્ઞાન અફળ છે એવો જીનનો અભિમત તે અવ્યાભાસ સત્ય છે। આમાં પાલદેવે કહ્યું ચારિત્ર, કૃપાલદેવે ચારિત્રની વ્યાખ્યા કરી છે સર્વ ભાવથી વિરામ પામવા રૂપ સંયમ છે, નહીં ચારિત્ર, ચારિત્ર દશા એટલે સંયમ, આત્મામાં સ્થિરતા, સ્થિરતા માટેનું પેલું બાહ્ય ચારિત્ર અને અંતરંગ ચારિત્ર, ચારિત્ર દશા એટલે સર્વભાવથી વિરામ પામવું। અને અહીંયા કૌંસમાં કહ્યું ચારિત્ર એટલે એ ચારિત્રથી જીનના અભિપ્રાયમાં શું છે, જીનેશ્વર ભગવંતોએ ચારિત્ર કોને કહ્યું, તે વિચારી સમવસ્થાન થવું, તે યથાર્થ રીતે ભગવંતોએ જેને ચારિત્ર કહ્યું તે જાણી અને પછી વિચારી અને તેમાં સ્થિર થવું, એટલે સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાણી મોક્ષ માર્ગ। સમ્યક એટલે સાચું શું છે તે તો પહેલા જાણવું, તેનું નામ સમ્યક જ્ઞાન। આ સમ્યક અવસ્થાન ના, અહીંયા તો સમ અવસ્થાન, સમ એટલે સ્વરૂપમાં સ્થિતિ કરવી, સ્થિરતા, સ્થિતિ પામવી એટલે સ્વભાવમાં આવીને સ્થિર થવું, પણ એ સમ્યક જ્ઞાન સમ્યક દર્શન વગર સમ્યક ચારિત્ર આવવાનું નથી। કૃપાલદેવે કહ્યું છે કે પહેલા તો કારણરૂપ સમ્યક જ્ઞાન જોઈએ અને પછી એના વડે સમ્યક દર્શનની પ્રાપ્તિ થાય છે, અને સમ્યક દર્શન પ્રાપ્ત થયા પછી તે જ્ઞાન પણ સમ્યકપણાને ખરેખર ત્યારે જ પામે છે। આ પત્રાંક 755માં આ વાત કરી કે સમ્યક દર્શન સમ્યક જ્ઞાન અને સમ્યક ચારિત્રમાં સમ્યક દર્શનની મુખ્યતા ઘણે સ્થળે શ્રી વિતરાગોએ કહી છે, જો કે સમ્યક જ્ઞાનથી જ સમ્યક દર્શનનું પણ ઓળખાણ થાય છે। સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રમાં પણ મુખ્યતા સમ્યક દર્શનને કહી, સમ્યક એટલે સવણું દર્શન, સવણી દ્રષ્ટિ, સમ્યક દ્રષ્ટિ આપણી છે મિથ્યા દ્રષ્ટિ, આપણી દ્રષ્ટિ ખોટી છે, દ્રષ્ટિ જોવું આપણે જોઈએ છીએ તો બધું મિથ્યા જોઈએ છીએ, શરીર જે પર પદાર્થ છે એને પોતાનું માનીએ કે શરીર તે જ હું એને માનીએ, પર પદાર્થો જે કુટુંબ ધનાદિ છે એ પણ પર છે એને આપણા માનીએ, આપણી દ્રષ્ટિ મિથ્યા દ્રષ્ટિ છે। સમ્યક દ્રષ્ટિની જ મુખ્યતા નાની પુરુષોએ કહી છે
जो के सम्यक ज्ञान थी सम्यक दर्शन नु पण ओळखाण था। एटले देह थी आत्मा भिन्न छे वगैरे पहला जाने ज नहीं तो श्रद्धान कोनु करे। एटले सम्यक ज्ञान थी सम्यक दर्शन नु पण ओळखाण थाय छे तो पर सम्यक दर्शन नी प्राप्ति वगर नु ज्ञान संसार एटले दुखना हेतु रूपे होवाथी सम्यक दर्शन नु मुख्यपणु ग्रहण कर्यु छे। केम के सम्यक दर्शन वगर ज्ञान पण सम्यकपणाने पामतु नथी, मिथ्या ज्ञान कहेवाय छे। एटले सम्यक दर्शन नी प्राप्ति वगर नु ज्ञान संसार एटले दुखना हेतु रूपे होवाथी सम्यक दर्शन नु मुख्यपणु ग्रहण कर्यु। प्रत्येक आत्मा मु ज्ञान तो छे, ज्ञान वगर नो कयो जीव, पण आपणुं बधुं ज्ञान मिथ्या ज्ञान। हवे सत्पुरुषना बोधे ए समझावे तेम पदार्थ नु स्वरूप समझी जड़ ने जड़ रूपे, पुद्गल ने पुद्गल रूपे, आत्मा ने आत्मा रूपे, एना गुणधर्म जड़ना चेतनना जेम कह्या तेम समझे यथार्थ तो ए सम्यक दर्शन नु कारण थाय छे। हवे जेम जेम सम्यक दर्शन शुद्ध थतु जाय छे तेम तेम सम्यक चारित्र प्रत्ये वीर्य उल्लसतु जाय छे। पहला तो जाने जेम के देती अब मूल मार्ग में कहूं तेम पहला तो जाने कि देह थी आत्मा भिन्न छे, अविनाशी छे, उपयोगी लक्षण वालो छे, त्रिकाल में नो नाश नथी, ए कारण रूप सम्यक ज्ञान। पछी श्रद्धान में आवी त्यारे सम्यक दर्शन थयुं, अनुभव थयो आत्मानो, अने अनुभव थया पछी ज एने चारित्रमां विशेष स्थिरता करवानो भाव उपजे छे। आत्मन सुख वेदन में आव्यु एटले हवे एम बस स्वरूप में स्थिर थईने रहो, बहार आवानी इच्छा नथी थती, केम के ते आनंद सुख वेदाय छे। એટલે અહીંયા કહ્યું જેમ જેમ સમ્યક દર્શન શુદ્ધ થતું જાય છે એટલે અનુભવ વડે આત્માની શ્રદ્ધા જેમ જેમ નિર્મળ થતી જાય છે તેમ તેમ સમ્યક ચારિત્ર પ્રત્યે વીર્ય ઉલ્લસતું થાય છે, તેમ તેમ જે આત્માનો સ્થિર સ્વભાવ છે તેમાં એટલે સમ્યક આચરણ સ્વરૂપાચરણ રૂપ એનું વીર્ય ઉલ્લસતું જાય છે। એટલે તેઓ સ્થિર સ્વભાવ તે ઉપજે રે, નામ ચારિત્ર તે અણલિંગ, અને ક્રમે કરીને સમ્યક ચારિત્રની પ્રાપ્તિ થવાનો વખત આવે છે। ક્રમે કરીને આવી રીતે એનું વિધિ ઉલ્લાસ પામી સ્વરૂપમાં સ્થિરતા કરવા માટે અને આગળ વર્તા એ સ્વરૂપમાં સ્થિરતા એને આવે છે, જેથી આત્મામાં સ્થિર સ્વભાવ સિદ્ધ થતો જાય છે અને ક્રમે કરીને પૂર્ણ સ્થિર સ્વભાવ પ્રગટે છે। 577 પેજ ઉપર આ વાત કરી, આત્મા સ્થિર સ્વભાવ સિદ્ધ થતો જાય છે અને ક્રમે કરીને પૂર્ણ સ્થિર સ્વભાવ પ્રગટે છે। ક્રમ કરતામ ક્રમ પૂર્વક સમ્યક કારણરૂપ સમ્યક જ્ઞાનથી સમ્યક દર્શન, સમ્યક દર્શન થયે જે જ્ઞાન હતું તે પણ સમ્યકપણાને પામ્યું, અને જે સમ્યક દર્શન શ્રદ્ધાન જેમ બળવાન જેમ જેમ બળવાન થાય વાત માન્યતામાં આવતી જાય તેમ તેમ સ્વરૂપમાં સ્થિર થવાનો ભાવ ઉપજે છે, અને એમ કરતા કરતા એ ક્રમે કરીને પૂર્ણ સ્થિર સ્વભાવ પ્રગટે છે, યથાખ્યાત ચારિત્ર પ્રગટે, કેવળ જ્ઞાન પ્રગટે, અને આત્મા નિજ પદમાં લીન થઈ સર્વ કર્મ કલંકથી રહિત થવાથી એક શુદ્ધ આત્મ સ્વભાવરૂપ મોક્ષમાં પરમ અવ્યાબાહ સુખના અનુભવ સમુદ્રમાં સ્થિત થાય છે। નિજ પદમાં આત્મા લીન થઈ સંપૂર્ણ કર્મ કલંકથી રહિત થવાથી તે શુદ્ધ આત્મ સ્વભાવ રૂપ મોક્ષ છે। મોક્ષ કોનું નામ? આ શુદ્ધ આત્મ સ્વભાવમાં સ્થિતિ એનું નામ જ મોક્ષ છે। તેમાં પરમ અવ્યાબાહ બાધા પીડાર જે સુખ છે, અવ્યાબાહ સુખના અનુભવ સમુદ્રમાં તે આત્મા સ્થિત થાય છે। એવી જે ચારિત્ર દશા છે તે અનંત સુખરૂપ છે। એના માટે કૃપાલદેવે અહીંયા કહ્યું આ પત્રમાં 590માં, ચારિત્ર જીનના શ્રી જીનના અભિપ્રાયમાં શું છે? તો કે અનંત સુખરૂપ દશા છે। શ્રી જીનના અભિપ્રાયમાં શું છે તે વિચારી સમવસ્થાન થવું, તે ચારિત્ર દશાને સમજી તે રૂપ થવું। હવે કે છે એ ચારિત્ર દશા સંબંધી અનુપ્રેક્ષા કરવાથી
જીવમાં સ્વસ્થતા ઉત્પન્ન થાય છે. ચારિત્ર દશાની અનુપ્રેક્ષા જે આત્માનો સ્વભાવ છે, સ્થિરતામય વિકલ્પ રહિત દશા, એનો વિચાર કરવાથી પણ આત્મામાં સ્વસ્થતા અનુભવાય છે. એટલે કે આત્મામાં આનંદ અનુભવાય, શાંતિ અનુભવાય છે. એટલે ભરત ચક્રવર્તી જેવા સમ્યક દ્રષ્ટિમાં આત્માઓ રાજ્ય કરે છે. ચક્રવર્તી છે, હજારો જેના સેવક છે, હજારો માંડલિક રાજાઓ પણ જેના સેવક છે, છતાં પણ એમને પ્રિય નથી. એમને તો ભગવાન ઋષભદેવના ચરણમાં જે શાંતિ છે, આત્મશાંતિ, એ જ ગમે છે. એટલે રાજ્યમાં રહ્યા છતાં પણ શું વિચારે છે કે એક અટુલો રે રડવડું રાજ્યમાં, એક અટુલો રે રડવડું રાજ્યમાં, દુખી અંધા સમાન, દુખી અંધા સમાન, દીધું આપે રે ભૌતિક રાજ્ય, દીધું આપે રે ભૌતિક રાજ્ય, દ્યો હવે કેવળ જ્ઞાન, દ્યો હવે કેવળ જ્ઞાન, જાગો હે જીવો રે મોહ કરો પરો. હે ભગવાન, તે ઋષભદેવ ભગવાન આપ ચાલ્યા ગયા, મારા 98 ભાઈઓ ચાલ્યા ગયા, બાહુબલી હતા એ પણ ચાલ્યા ગયા, 100 પુત્રમાંના બધા ચાલ્યા ગયા, હું એકલો જ્યાં રહ્યો. એક અટુલો રે રડવણું રાજ્યમાં, દુઃખી અંધા સમાન, દીધું આપે રે ભૌતિક રાજ્ય, દ્યો હવે કેવળ આત્મ સામ્રાજ્ય આપો, આ બધું ભૌતિક રાજ્ય મને નથી ગમતું. કેમ કે ચારિત્રનો અંશ જે અનુભવ છે, સમ્યક દર્શન એ જેને છે, એમાં જે સુખ ભાસે છે તે આવા ચક્રવર્તી પદમાં કે ભૌતિક સુખમાં નથી ભાસતું. તો ચારિત્ર દશા સંબંધી અનુપ્રેક્ષા એટલે ભાવના કરવાથી જીવમાં સ્વસ્થતા ઉત્પન્ન થાય છે, શાંતિ અનુભવાય છે. સ્વસ્થતા ઉત્પન્ન થાય છે એટલે શાંતિ અનુભવાય છે. તે વિચારે કરી ઉત્પન્ન થયેલી ચારિત્ર પરિણામ સ્વભાવ સ્વસ્થતા વિના જ્ઞાન અફળ છે. હવે અહીંયા કે છે, તે વિચારે કરીને ઉત્પન્ન થયેલી ચારિત્ર પરિણામ સ્વભાવ સ્વસ્થતા વિના જ્ઞાન અફળ છે. ગમે એટલું જ્ઞાન હોય પણ એનું ફળ જો ચારિત્ર દશા કે વીરતિ ના આવે તો એ જાણવું વિચારવું બધું જ અજ્ઞાન છે, ફોક છે. જાણી વિચારી અને સ્વભાવમાં સ્થિતિ નહીં થાય, વિકલ્પો ઘટે નહીં, આત્માનું સુખ ઉપજે નહીં, તો આ બધું જાણવાનો અર્થ શું? એટલે અહીંયા કહે છે, તે વિચારે કરી એટલે ચારિત્ર દશાની વિચારે કરી ઉત્પન્ન થયેલા ચારિત્ર પરિણામ, ચારિત્રના ભાવ જે સ્વભાવરૂપ છે, એની એ સ્વસ્થતા વિના જ્ઞાન અફળ છે. જો એના વગર જો ખરી આત્મસ્વસ્થતા એ સમ્યક જ્ઞાન મેળવ્યા પછી પણ નહીં પ્રગટે તો એ બધું જાણવું ફોક છે. 568 પાન ઉપર જણાવે છે, પત્રાંક 749 કહે છે, જ્ઞાનનું ફળ વીરતી છે. જે જાણ્યું તો પછી એના જીવનમાં એ પ્રમાણે ત્યાગ આવવો જોઈએ. જેને ઝેર જાણે તો ઝેર ત્યાગવું જોઈએ. સંસાર દુઃખરૂપ ખરેખર લાગ્યો હોય તો એનો ત્યાગ કરવો જોઈએ. ત્રિવિધતા આપથી બળતો આદિવ્યાધિ ઉપાધિ કે જન્મજરા મરણમય જ છે સંસાર, અનંત દુઃખનું સ્થાન છે, તો પછી છોડવું જોઈએ. છોડે નહીં તો એને હજુ જાણ્યું જ નથી. એટલે જ્ઞાનનું ફળ વીરતી છે. સમ્યક જ્ઞાન જો પરિણમી હોય તો એના જીવનમાં વીરતી આવે, ત્યાગ આવે. વીતરાગનું આ વચન સર્વ મુમુક્ષુએ નિત્ય સ્મરણમાં રાખવા યોગ્ય છે કે જાણ્યું તો તેનું ખરું કે જે મોહે નવી લેપા અને સુખ દુઃખ આવે, જીવને હર્ષોક નવી થા, તો એનું જાણ્યું યથાર્થ છે. નહીં તો આવું તો અનંતવાર શાસ્ત્ર શ્રવણ વિદ્યાભ્યાસ કર્યો પણ તે રૂપ આત્મા થયો નહીં, તો એ બધું જાણેલું ફોક ગયું. અનંતવાર શાસ્ત્રનું ફોક કેમ ગયા કે અંદર જ્ઞાન પરિણમ્યું નહીં, બુદ્ધિ ગમે થયું પણ જ્ઞાન ગમે નહીં થયું.
नानु फल बीती छे वितराग नु आ वचन सर्व मुमुक्षुओ ए नित्य स्मरण में राखवा योग्य छे के जाण्यु तो हवे जीवन में त्याग आवो जोईए। जे वांचवाथी समझवाथी तथा विचारवाथी आत्मा विभावथी विभावना कार्यो थी अने विभावना परिणाम थी उदास न थयो, विभावनो त्यागी न थयो, विभावना कार्यों ने विभावना फलनो त्यागी न थयो, ते वांचू ते विचारू अने ते समझवू अज्ञान छे। कृपाल कीजिए, सत्पुरुषना वचन वांचा विचार्या सांभळ्या पछी पण जीव विभाव थी एटले राग द्वेष अज्ञान थी, विभाव राग द्वेष अज्ञान बधो विभाव छे, आत्मा विभाव थी एटले राग द्वेष अज्ञान थी के विभावना कार्यो थी विभाव भाव जेथी वधे एवा संसारना कार्यो थी अने विभावना परिणाम थी, विभावनु परिणाम शुं छे त्रिविध तापाग्नि, आ विभावनु फळ छे के जन्म जरा ने मृत्यु आ बधा दुख छे विभावना परिणाम छे, थी पण जो उदास नहीं थयो, जे वांचवाथी समझवाथी तथा विचारवाथी आत्मा विभावथी विभावना कार्यो थी अने विभावना परिणाम थी उदास न थयो, विभावनो त्यागी न थयो एटले राग द्वेषनो त्यागी न थयो, विभावना कार्योनो अने विभावना फळनो त्यागी न थयो, तो ते वांचवू ते विचारवू ते समझवू बधुं ज अज्ञान छे। आवुं तो अनंत वार कर्युं। कबीरदासजीए पण एक पदमो एवो भाव कह्यो छे के राम ने मळवाना मारगड़ा जुदा, कबीर कहे ए मारगड़ा जुदा, प्रभु ने मळवाना मारगड़ा जुदा, कबीर कहे ए मारगड़ा जुदा, एक एक भगत दो दो भगत, भगतड़ा लाख हुआ, हे आदि भगत की आदि भगत नी खबर न पाइए तो तंबूरा तोड़ी तोड़ी मुआ, कबीर कहे ए मारगड़ा जुदा। जे साचो जे मार्ग छे ए जाण्या वो लाख तंबूरा फोड़े ने आदि पुरुष कोण छे, एटले खरो ए भगवान कोण छे, भगवान स्वरूप छे, ए जाण्या वगर मात्र गमे एटली भक्ति माने तंबूरा अने ताल तंबूरानी, एथी शू वळे? ए राम ने मळवानो मार्ग नथी, यथार्थ सम्यक समझण आवी जोईए अने ज्ञानी पुरुष द्वारा ज आवी शके। वड़ी कहे छे एक एक पंडित दो दो पंडित, पंडित ढाल लाख हुआ, हे आदि पुरुषनी खबर न पाइए तो पोथियु फाड़ी फाड़ी मुआ, कबीर कहे ए मारगड़ा जुदा। अनंतवार शास्त्र श्रवण, पोथियो फाड़ी फाड़ी ने मरी गया तो पण मूल पुरुष कोण छे ए अने भगवंत तू शू कहू छे नहीं जाण्यू, तो लाख पंडिताए करे क्यांथी कल्याण था? एक एक मुल्ला दो दो मुल्ला, मुल्ला अढ़ाल लाख हुआ, ए आदि पीर मनी खबर न पाईए तो अल्लाह अल्लाह करी करी मुआ, कबीर कहे ए मारगड़ा जुदा। अल्लाह अल्लाह करीने लाख मुल्ला थई जाए पण आदि पुरुष कोण छे, आदि पीर के जेना द्वारा मार केवी रीते प्ररूप्यो अथवा शू छे एनी खबर न पड़ी तो एनो जन्मारो व्यर्थ छे। अल्लाह अल्लाह करी बधा मरी गया पण सतनु भान नहीं थयुं। अंतमो कहे छे हिंदू कहे राम हमारा, हिंदू कहे राम हमारा, मुसलमिन कहे खुदा, मुसलमान के हमारा खुदा छे, हिंदू के हमारा राम छे, पण कहत कबीरा सुनो भाई साधो, कहत कबीरा सुनो भाई साधो, हवे पकड़ ले एक मुद्दा, कबीर कहे ए मारगड़ा जुदा। बधा पोतानी मान्यताए सौमती कल्पनाए कोई ने गुरु माने भगवान मानी ले
પણ કબીરદાસ જી કહે છે કે હવે એ સાધો, એ સાધુ પુરુષો, હવે મુદ્દાની વાત શું છે એ પકડ. આ શા માટે આ બધો પુરુષાર્થ કે સાધુપણું સેવું છે એ જાણો, કે અનાદિનું દુઃખ ફેડવા માટે રાગદ્વેષ અજ્ઞાન એ જ મુખ્ય દુઃખ છે. એને કેમ કાઢવું? જન્મ જરા અને મૃત્યુ મુખ્ય દુઃખના હેતુ પણ કારણ તેના બે કયા? રાગદ્વેષ અને હેતુ. એને દૂર કરો, એ કે સમ્યક જ્ઞાન મેળવીને તેના ફળનો જે ત્યાગી નહીં થાય તે બધું જાણવું વિચારવું બધું જ અજ્ઞાન છે. વિભાવના ફળનો ત્યાગી ન થયો તે વાંચવું, તે વિચારવું ને તે સમજવું અજ્ઞાન છે. કેમ કે કૃપાલ કે છે, વિચાર વૃત્તિ સાથે ત્યાગ વૃત્તિ ઉત્પન્ન કરવી તે જ વિચાર સફળ છે એમ કહેવાનો જ્ઞાનીનો પરમાર્થ છે. વિચાર કરીએ તેના સાથે ત્યાગ વૃત્તિ ઉત્પન્ન થાય તો જ વિચાર સફળ છે, નહીં તો આવું તો અનંત વાર કર્યું છે, આજે પહેલી વાર કરીએ છીએ એમ નથી. હવે સત્પુરુષનો બોધ સમજીને જે ત્યાગવા યોગ છે એને ત્યાગીએ અને ગ્રહણ કરવા યોગ છે એને ગ્રહણ કરીએ તો જે વિચાર સફળ છે. એટલે જ્ઞાને સફળ વીરતી આવવું જોઈએ. એટલે આ કૃપાલ કે છે, તે વિચારે કરી ઉત્પન્ન થયેલી ચારિત્ર પરિણામ સ્વભાવ સ્વસ્થતા વિના જ્ઞાન અફળ છે એવો જીનનો અભિપ્રાય, એવો જીનનો અભિમત છે તે અવ્યાભાસ સત્ય છે, સંપૂર્ણ સત્ય છે. તે સંબંધી અનુપ્રક્ષા ઘણી વાર રહ્યા છતાં ચંચલ પરિણતિનો હેતુ એવો ઉપાધિયો તીવ્ર ઉદયરૂપ હોવાથી ચિત્તમાં ઘણું કરી ખેદ જેવું રહે છે. એટલે ચારિત્ર દશા સંબંધી અમને અનુપ્રેક્ષા વારંવાર ઘણી વાર રહ્યા છતાં પણ ચંચલ પરિણતિનો હેતુ એવો આ ઉપાધિયો તે ઉદયરૂપ અમને હોવાથી ચિત્તમાં ઘણું કરીને ખેદ જેવું રહે છે. અને તે ખેદથી શિથિલતા ઉત્પન્ન થઈ વિશેષ જણાવવાનું થઈ શકતું નથી. આ ઉપાધિ યોગ અમારે તો બધું સર્વસંગ પરિત્યાગ જ કરવો છે, પણ આ ઉપાધિ અમને બાધક છે. એ ખેદની શિથિલતાથી ઉત્પન્ન થઈને વિશેષ જણાવવાનું પરમાર્થ સંબંધી તમને થઈ શકતું નથી. બાકી કંઈ જણાવવા વિશે તો ચિત્તમાં ઘણી વાર રહે છે. પ્રસંગોપાત કંઈ વિચાર લખો તેમાં અડચણ નથી, એ જ વિનંતી. દાસીબેને લખે છે કૃપાલ કે ચિત્તમાં એવી ઘણી વાતો તમને પણ જણાવવાની રહે છે, પણ આવી ઉપાધિને લઈને કંઈ જણાવી શકતા નથી. અને પ્રસંગો બાદ તમને કંઈ વિચાર સૂજે તો લખજો, એમાં કોઈ અડચણ નથી. પ્રસંગોપાત કંઈ વિચાર લખો તેમાં અડચણ નથી, એ જ વિનંતી. આ પત્ર 590 પણ પૂરો થયો. હવે પત્રાંક 591, મુંબઈ ચૈત્ર 1951. આ કોના પર છે? નામ નથી. આ પત્રમાં કે છે, વિષયાદિ ઇચ્છિત પદાર્થ ભોગવી તેથી નિવૃત્ત થવાની ઈચ્છા રાખવી અને તે ક્રમે પ્રવર્તવાથી આગળ પર તે વિષય મૂર્છા ઉત્પન્ન થવી ન સંભવે એમ થવું કઠણ છે. કેમ કે જ્ઞાન દશા વિના વિષયનું નિર્મૂળ પણ થવું સંભવતું નથી. આમાં શું કહ્યું? વિષયાદિ 5 ઇન્દ્રિયના વિષયો, ઈચ્છિત વિષયાદિ 5 ઈચ્છિત પદાર્થ ભોગવી, એટલે કે જેમ 5 ઇન્દ્રિયો જે ઈચ્છે તે આપવું, ભુક્ત ભોગી થઈ અને પછી નિવૃત્ત થવું, એટલે પછી કે આ 5 ઇન્દ્રિયની ઈચ્છા જ ઉત્પન્ન નહીં થાય. જે ખાવાની ઈચ્છા થાય ખાઈ લેવું, જે જોવા જોઈ લેવું, સાંભળો બધું સાંભળે, 5 ઇન્દ્રિયના વિષયો ભોગવી લેવા, એટલે પછી કે આપણે બધું જોઈ લીધું એમ કરીને બધી ઈચ્છા નિવૃત્ત થઈ જશે. તો કે એમ નહીં થાય. હા, ઉન્મત્ત થાય, વિશેષ ઈચ્છાઓ વધે પણ ઘટે નહીં. વિષયાદિ એટલે 5 ઇન્દ્રિયના વિષયો, રૂપ રસ ગંધ સ્પર્શ શબ્દ. વિષયાદિ ઈચ્છિત પદાર્થ ભોગવી એટલે ભુક્ત ભોગી થઈને તેથી નિવૃત્ત થવાની ઈચ્છા રાખવી અને તે ક્રમે પ્રવર્તવાથી, આ પ્રમાણે કે આપણે બધું જોઈ લઈશું, તે ક્રમે પ્રવર્તવાથી આગળ પર તે વિષય મૂર્છા ઉત્પન્ન થવી ન સંભવે એમ થવું કઠણ છે. કે આગળ ઉપર પછી 5 ઇન્દ્રિયોની ઈચ્છા ઉત્પન્ન જ નહીં થાય, કેમ કે બધું જોયેલું છે એમ કોઈ પણ માનતો હોય
तो एम थवुं कठण छे, मुश्किल छे। केम के ज्ञान दशा विना विषयनुं निर्मळपणुं थवुं संभवतुं नथी। आत्मज्ञाननी प्राप्ति विना ए विषयो जड़मूळथी नाश पामता ज नथी। केम के ज्ञान दशा विना विषयनुं निर्मळपणुं थवुं संभवतुं नथी। मात्र उदय विषयो भोगव्याथी नाश थाय। जे उदय आव्यो ते विषयो भोगवाथी उदय नाश पाम्यो, पण ते वक्ते विशेष नवा कर्म बांधे छे। मात्र उदय विषय भोगव्याथी नाश था, पण जो ज्ञान दशा न होय तो उत्सुक परिणाम विषय आराधता उत्पन्न थया विना न रहे। आत्मज्ञान नथी एवा अज्ञानी जीव विषयों में प्रवर्ते तो एथी एने उत्सुक परिणाम थाय, उल्लासित भाव थाय विशेष, अने विषय आराधता एना उत्सुक परिणाम थया विना रहे नहीं। अने तेथी विषय पराजित थवाने बदले विशेष वर्धमान था। पांच इंद्रिना विषयों भोगवाथी तेनी इच्छा घटवानी तो क्या रही, पण एना उल्लासित परिणाम था अनादिनो अभ्यास से, अने तेथी तेना बदले विषयों घटे नहीं पण वधारे वधे, इच्छाओ विशेष वधे। तृष्णा बत्ती उल्टी भोगे वही जाए सुयोग। जेम जेम जीव भोगवे तेम तृष्णा वधे छे। तन्मयता पूर्व भोगवे एटले इच्छाओ वधे, अने तन्मयता एनी पड़ी छे अनादिनी कर्मोने लईने, एटले एनाथी दूर रहेवा कहेवुं, ए भोगवेथी निवृत्त नहीं थवा। जेम जेम भोगवे तेम तृष्णा वधे छे। लाभात लोभ प्रवर्धते, अपने अनुभव छे कि जेम जेम लाभ थाय छे तेम तेम लोभ वधे छे, घटतो नथी। कि पहला अपनी पास 50,000,00,000 रुपया था, हवे 5,00,000 थी गया एटले बस, कोई दिवस नथी थतुं। हवे 5 ना 10 थाय तो आनंद थाय, 10 ना 20 थाय तो आनंद थाय, पण के भाई हवे बहु छे तो 5,00,000 थी गया, 1,00,000 हवे शू, बस एम इच्छा घटती ज नथी। जेम मळे छे तेम वधे छे। विषय आराधता उत्सुक परिणाम था, अने तेथी विषय पराजित थवाने बदले विशेष वर्धमान था। जेने ज्ञान दशा थे तेवा पुरुषो विषय कांक्षा थी अथवा विषय नो अनुभव करी तेथी विरक्त थवानी इच्छा थी तेमो प्रवर्तन नथी। हाँ, ये तो यहाँ आवे छे, एनुज खुलास बरोबर छे कि जेनी ज्ञान दशा छे नानियों ने तेवा पुरुषो तो विषय कांक्षा थी विषय नी इच्छा थी के विषय नो अनुभव करी अने पछी एना थी छूटी जईशुं। विषय शुं छे पांच विषय जोई तो लईए एवी इच्छा थी ज्ञानीओ में वर्ता नथी। मात्र रोग नी दवा छे। तेवा पुरुषो विषय कांक्षा थी अथवा विषय नो अनुभव करी तेथी विरक्त थवानी इच्छा थी तेमो प्रवर्ता नथी। अने एम जो प्रवर्तवा जाय तो ज्ञान ने पण आवरण आववा योग्य छे। अज्ञानीओ पण जो विषयों में इच्छा राखीने के भोगवीने में निवृत्त एवी जो भावना होय तो ए पण नवा कर्म बांधे, एवी आसक्ति एमने होय तो। पण ज्ञानीओ तो मात्र प्रारब्ध संबंधी उदय होय एटले छूटी न शकाय, तेथी ज ज्ञानी पुरुषनी भोग प्रवृत्ति छे। मात्र वो तीव्र अथवा निकाचित प्रारब्ध कर्मनो उदय छे, माटे ज एमनी विषयों में प्रवृत्ति छे। मात्र प्रारब्ध संबंधी उदय होय एटले छूटी न शकाय, ज्ञान ध्यान थी ए कर्मो खपावी न शकाय, निकाचित बन, तेथी ज ज्ञानी पुरुषनी भोग प्रवृत्ति छे, नहीं तो ज्ञानीओ घरमां रहे नहीं। भगवान ऋषभदेव के कोई पण महावीर स्वामी के कृपाल देव नानी जो उदय एवो न छूटी शकाय एवो होय तो ज रहे, नहीं तो रहे ज नहीं। एक दृष्टांत छे, ये सोम अने सूर नामना बे भाईओ हता। सूर अने सोम बे राजपुत्र हता। सोम अने सूर, ये सूर राजा थयो अने सोमे दीक्षा लीधी। पण ज्यारे सोम
કુમારે દીક્ષા લીધી કુમારે તે વખતે પણ સુર રાજાની ઈચ્છા પણ એવી જ છે કે હું ક્યારે છોડીશ એને, હું ક્યારે આનો ત્યાગ કરીને સંસાર ત્યાગ કરીને જઈશ. નિરંતર એની છૂટું છૂટુંની જ કામના છે. પણ એવો કંઈક ઉદય છે પ્રબળ, તે એકદમ છૂટતું નથી. હવે અમુક વર્ષે પોતાના ભાઈ જે સોમ મુનિ થયા છે એ ગામમાં આવ્યા, એટલે એની રાણીઓ વગેરેની ઈચ્છા હતી સુર રાજાની કે આપણે હવે આવ્યા છે આપના ભાઈ, તો આપણે એમની પાસે ભક્તિ દર્શન વગેરે માટે જઈએ. બધા ગયા, ખૂબ આનંદ આવ્યો, પાછા ઘરે આવ્યા. હવે પાછો એવો વિચાર થયો બીજે દિવસે કે આજે તો આપણે ત્યાં જઈએ, ત્યાં જ રહીશું અને ત્યાં ભોજન બનાવીશું, મુનિને પણ આહારદાન વગેરે કરીશું. એ ભાવનાથી બીજે દિવસે ફરી જવાની ઈચ્છા થઈ. તેટલામાં શું થયું, સાંભળ્યું કે જ્યાં જવાનું છે મુનિ તો નદીની પેલી પાર છે અને વચ્ચે નદી ભરાઈ ગઈ, પાણી આવી ગયું, પૂર આવી ગયું, હવે શું કરું. એટલે સુર રાજા અને રાણીઓ કહ્યું કે મહારાજ ત્યાં તો હવે પૂર આવી ગયું, હવે કેવી રીતે જવું. તો કે જાઓ ત્યાં જઈને એમ કહેજો ગંગા નદીને કે હે ગંગા નદી, જો સુર રાજા બ્રહ્મચારી હોય તો અમને જવાનો માર્ગ આપ. ત્યાં રાણીઓ કે સુર રાજા બ્રહ્મચારી, કંઈ વાત સમજાતી નથી, પોતે રાણીઓ છે છતાં તમે કહેજો, એમ કહેજો. ત્યાં જઈને આમ કહ્યું કે નદીએ માર્ગ આપ્યો અને તે તરફ ચાલ્યા ગયા. બધે જઈને એ મહાત્માની ભક્તિ કરી, એનો ઉપદેશ સાંભળ્યો, ત્યાં રસોઈ બનાવી, પછી એમને જમાડ્યા અને ઉપદેશ સાંભળ્યો ત્યારે પૂછ્યું કે આવી રીતે કેમ અમારા પતિએ એમ કહ્યું કે બ્રહ્મચારી હોય તો માર્ગ આપે અને માર્ગ આપ્યો છે તો એમ કેમ સમજવું. ત્યારે મહાત્માએ સમજાવ્યું કે ભાઈ જ્યારથી મેં દીક્ષા લીધી છે ત્યારે પણ એની ઈચ્છા તો અંતરની એ જ હતી અને બાળપણથી એની ભાવના તો સંસાર ત્યાગની જ રહે છે અને એનું વર્તન એવું જ હતું. પણ એવો કંઈ એનો પ્રબળ ઉદય છે કે આ રાજ સંભાળવું પડે, બાકી એને બિલકુલ આસક્તિ નથી, એને છૂટું છૂટુંના જ ભણકારા. એટલે અંતરથી અનાસક્ત ભાવ હોવાથી એ સંસારમાં નથી, એ ભાવ મુનિ જ છે, એટલે બ્રહ્મચારી જ છે. અને પછી એમને ભોજન કરાવીને પછી પાછું કહ્યું કે પાછી આ તો નદી પાછી ભરાઈ ગઈ. તે મહાત્માને કહ્યું કે હવે મહારાજ શું કરવું, આ પાછું પાણી આવી ગયું, મારે કેવી રીતે જવું. તો કે ગંગા નદીને કહેજો કે સોમ મુનિ અણાહારી હોય તો જગ્યા આપે. સોમ મુનિ અણાહારી, હમણાં તો એમને ભોજન કરાવ્યું અને કે અણાહારી ભોજન નહીં કરતા તો માગ આપે. તો એ જ રીતે કીધું, માગ કાપી દીધો. ત્યાં જઈને ફરી પોતાના પતિને પૂછ્યું કે આ રીતે અમે ભોજન કરાવીને આમ કેમ. ત્યારે સુર રાજાએ કહ્યું કે આ સોમ મુનિ એ ખાતા છતાં ખાતા જ નથી, કેમ કે એમને ખાવાનો ભાવ જ નથી, એમને ખાવું જ નથી, માત્ર દેહ ટકાવવા માટે જે આહાર આપે છે બાકી એમને જમવું જ નથી. એવી અંતરંગ અનાસક્ત બુદ્ધિ હોવાથી એ ખાતા છતાં ખાતા નથી, પીતા છતાં પીતા નથી, એમ અહીંયા કૃપાલે કહે છે. માત્ર પ્રારબ્ધ સંબંધી ઉદય હોય એટલે છૂટી ન શકાય, તેથી જ જ્ઞાની પુરુષની ભોગ પ્રવૃત્તિ છે અને તે પણ પૂર્વ પશ્ચાત પશ્ચાતાપવાળી અને મંદમાં મંદ પરિણામ સંયુક્ત હોય છે. પૂર્વ પશ્ચાત પશ્ચાતાપવાળી, જ્ઞાની પુરુષોની ભોગ પ્રવૃત્તિ ભોગમાં પ્રવર્તતા પહેલાં પણ પશ્ચાતાપ કે હે ભગવાન આ અમે ક્યારે આથી છૂટીશું, અને ભોગવ્યા પછી પણ પશ્ચાતાપ જ. તપ્ત લોહપદ ધૃતિ સમીજી, ત્યાં હોય અંતે નિવૃત્તિ. મનમોહન જીનજી, એમ તપ્ત લોઢાના તપેલા તવા ઉપર રહેવાની ઈચ્છા થાય નહીં, થાય ક્યારે પગ ઉપાડું એમ જ થાય, તેમ એ પુરુષો ત્યાં રહ્યા છતાં પણ પૂર્વ પશ્ચાત પશ્ચાતાપવાળી એમની ભોગ પ્રવૃત્તિ છે અને મનમાં પંદ પરિણામ સંયુક્ત હોય છે. સામાન્ય મુમુક્ષુ જીવ વૈરાગ્યના ઉદ્ભવને અર્થે વિષય આરાધવા જતા તો ઘણું કરી બંધાવવા સંભવ છે. સામાન્ય મુમુક્ષુ જીવ કે આપણે ભોગવીશું બધું એટલે પછી એના પ્રત્યે વૈરાગ્ય આવી જશે. સામાન્ય મુમુક્ષુ જીવ વૈરાગ્યના ઉદ્ભવને અર્થે વિષય આરાધવા જતા, પાંચ ઇન્દ્રિયોમાં પ્રવૃત્તિ કરવા જતા તો ઘણું કરીને બંધાવવા સંભવ છે, કેમ કે નાની પુરુષ પણ તે પ્રસંગોને માંડ માંડ જીતી શક્યા છે. તો જેની માત્ર વિચાર દશા છે
एवा पुरुषनो भार नथी के ते विषय ने एवा प्रकारे जीती सके। कृपाल देव कहे छे के सामान्य मुक्षु वैराग उद्भव माटे विषय आराधे ए तो गणी करीने बंधाय ने वैराग नहीं आवे राग वधे। घणू करी कोई ज्ञानी पुरुष की बात जुदी छे। सामान्य मुमुक्षु हाँ मुमुक्षु जी वैरागना उद्भव ने अर्थे विषय आराधवा जता घणू करीने बंधावा समझे। वे कोई जीव भोगे भोगमा पण योग सांभळे कोई नी संपूर्ण तो ए रीते के भाई नहीं ज बने एमो कोई भले करोड़ों में एक होय एवो पण जीव ते भोगमा योग सांभळीने जागृत थई शकतो हशे એટલે લાગે છે કે ઘણું કરી મોટે ભાગે તો એમ જ છે પણ એમ એમ જ હોય એકાંતિ નિશ્ચય નથી એમ લાગે છે કે સામાન્ય મોક્ષજી વૈરાગના ઉદ્ભવને અર્થે વિષય આરાધવા જતા તો ઘણું કરી બંધાવા સંભવ છે કેમ કે નાની પુરુષ પણ તે પ્રસંગોને માંડ માંડ જીતી શક્યા છે તો પછી જેની માત્ર વિચાર દશા नान दशा प्रगटवानु साधन ते विचार दशा छे नान प्रगटवानु पण मात्र जेनी विचार दशा छे एवा पुरुषनो भार नथी एनी एवी ताकात नथी शक्ति नथी के ते विषय ने आवा प्रकारे भोगवीने जीती शके। मांड मांड जीती शक्या छे नानी पुरुषो पर एना माटे केम के अनादिनो अभ्यास छे जे શરીર છે સ્પર્શ ઇન્દ્રિય એનો તો અનાદિકાલથી જેમને કોઈ કાળે વિયોગ થયો નથી માટે એ જીતવું એટલું સહેલું નથી એટલે કે છે નાનીઓ પણ માંડ માંડ જીતે તો તેમાં આપણા જેવા હોય તો એવા વિષયોથી દૂર જ રહેવું જોઈએ। પત્રાંક 528માં કૃપાલ લખે છે सपने जेने संसार सुखनी इच्छा रही नथी अने संपूर्ण निस्सार भूत जेने संसार नु स्वरूप भास्यु छे एवा ज्ञानी पुरुष पण वारंवार आत्मावस्था संभाळी संभाळीने उदय होय ते प्रारूप वेदे छे पण आत्मावस्था ने विषय प्रमाद थवा देता नथी। प्रमाद ना अवकाश योगे ज्ञानी ने पण से व्यामो थवानो संभव जे संसार थी कहो छे તે સંસારમાં સાધારણ જીવે રહીને તેનો વ્યવસાય લૌકિક ભાવે કરીને આત્મહિત ઈચ્છવું એ નહીં બનવા જેવું જ કાર્ય છે। નાની પુરુષો પણ આવા સંસારના પ્રસંગમાં પોતાના આત્માની દશાને સંભાળી સમાને વર્તે તો તેમને પણ વ્યામો એટલે ભ્રાંતિ થવાનો સંભવ ફરીથી ઉત્પન્ન થાય તેવા સંસારમાં साधारण जीवो व्यवसाय लौकिक भावे एटले लोकोने सारू देखाड़वानो भाव एवा भावे व्यवसाय करीने आत्मित इच्छे ए तो कोई काळे बने नहीं। नानी पुरुषोए जे जागृत रहे तो तेमा मुमुक्षुने जागृत रहेवुं जोईए एमा शुं कहेवुं कहेवानी कंई जरूर नथी नहीं तो ए आत्मदशा संभाळ तो शुं सके पामे ज नहीं पहेला। વળી કૃપાળ દેવી ઉપદેશ છાયામાં કહ્યું છે કે જ્ઞાની પુરુષો પણ તે પ્રસંગોને માંડ માંડ જીતી શક્યા છે। પ્રશ્ન 704માં જણાવે છે કૃપાળ દેવ મોહાદી વિકાર એવા છે કે સમ્યક દ્રષ્ટિને પણ ડોલાયમાન કરી નાખે અનાદિનો અભ્યાસ છે। मोहादि विकार एवा छे के सम्यक दृष्टि ने पण डोलायमान करी नाखे छे माटे तमारे तो समझवू के मोक्ष मार्ग पाममामा तेवा विघ्नो घणा छे आयुष्य थोड़ू छे अने कार्य महाभारत करवानु छे जेम होड़ी नानी होय अने मोटो महासागर तरवानो होय तेम आयुष्य थोड़ू छे અને સંસાર રૂપી મહાસાગર તરવો છે। જે પુરુષો પ્રભુના નામથી તર્યા છે તે પુરુષોને ધન્ય છે। અજ્ઞાની જીવને ખબર નથી
के फलाणी जग्या पड़वानी छे, पण ज्ञानीओए ते जोयेलू छे। मुहादि विकार पांच इंद्रिय विषयों नो जे रस जीवने मिथ्या दृष्टि ने अनादिति छे, पण सम्यक दृष्टि ने पण आ विषय डोलायमान करी नाखे। माटे तमारे तो केम समझू के आवा विघ्नो मोक्ष मार्ग घणा छे, माटे आवा विघ्नों थी दूर रहेवू। आयुष्य थोड़ू छे अने कार्य महाभारत करवानुं छे। अनंत प्रकृपाल के एक भव में अनंत भव टाळवा छे, एटले केटलो बधो पुरुषार्थ जोईए। एक वार कृपाल उतावल थी चालता हता त्यारे एक मुनिए कहूं के आप कई हेमचंद टोकरसी आजे ईडर में कृपाल साथ जता 15 वर्ष की उम्रे, त्यारे पहाड़ों में उतावल थी चाले, एटले अमने कहूं के साहेब उतावल थी चालो पड़ी जसो। त्यारे कृपाल शू कहूं, दौड़वानी जरूर छे, उतावल तो चूं साचूं चाले, दौड़वानी जरूर छे, समय बहु ओछो छे, काम घणु करवानु छे, रात थोड़ी ने वेश घणा। तेम यहां कहूं के आयुष्य तो थोड़ू अने कार्य महाभारत करवानु छे। होड़ी नानी होय ने मोटो महासागर तरवानो होय, तेम आयुष्य तो थोड़ू अने संसार रूपी महासागर तरवानु छे। थोड़ी सी जिंदगी, सुपन सी माया, इसमें क्यों उलझाया है? 5-50 वर्ष नो आयुष्य अने आ संसार नी माया मोह में पड़ी गई, अने आ लांबू पोड़ो सुकाम करे छे, आत्मकल्याण क्यारे करीश? आयुष्य थोड़ू छे अने संसार रूपी महासागर तरवो छे। जे पुरुष प्रभुना नाम थी तर्या छे ते पुरुषों ने धन्य छे। जे ज्ञानी पुरुष नो शरण लई आ महा दुष्कर समुद्र ने तर्या ते महापुरुषों ने धन्य छे। जे अति दुष्कर जलधि समो संसार जो सवन मा आवे छे, जे अति दुस्तर जलधि समो संसार जो, ते गोपद सम कीधो प्रभु अवलंबने रेलो, ते गोपद सम कीधो प्रभु अवलंबने रेलो। अति दुखे करीने तरी शकाय वो स्वयंभू रमण समुद्र जेवा मो, अति दुस्तर जलधि समो संसार जो, ते गोपद सिम कीधो, गाय ने खरी पग, गायना पग जेटलो करी नाख्यो, एने ओळगवो होय तो।